नमो सिद्धानम् नमो आयरियानम् नमो लोये सब्बसाहु सो पंच नमुक्कारो सब पाव पनासन मंगलानं च सव्वेसिं अधमं हवै मंगलम् सार में तन्मया लब्ध श्रुताब्धे अवगाहना भक्ति भागवतीर बीज परमानंद संपदा। नमस्कार, महामंत्र जो मंगलाचरण अपने करिए छे। एक महत्वनी बात मने याद आवे छे के नमो अर्यंतानम नमो सिद्धानम मा न नथी अन छे। आपणा मने केटलाक ने वात नी खबर नथी होती, एनी अंदर आपणे जे बोलीए छे नमो अर्यंतानम नमो मा न ना, नमस्कार महामंत्र मा अन छे, न नगारानो न नही, મને અને તમને લક્ષમાં મંત્ર બીજ અણા છે। નમસ્કાર મહામંત્ર ના એ જે નવ પદ છે, મેથેમેટિક્સમાં જે નવનો આંકડો છે, નવકારના એ નવ પદનું જે મહત્વ છે, એ ગણિતની દ્રષ્ટિએ કોઈ પણ વસ્તુને તમે નવે ગુણો એને નવ બનાવી દેશે। નવ અક્ષય આંકડો છે, ઇટ્સ એન ઇન્ફાઇનાઇટ ફિગર। જ્યારે તમે નવથી ગુણો છો, નવને એકે ગુણો નવ, પણ નવને બે ગુણો, નવે દુ અઢાર, વન પ્લસ એટ ઇઝ ઇક્વલ ટુ નાઇન, બેઝિક ફિગર નવ છે। ન્યુમરોલોજીકલ નવ આવીને ઉભો રહેશે। નવને તમે ત્રણેય ગુણો, નવે તરી સત્યાવીસ, બે ગુણ્યા બે પ્લસ સાત નવ, નવને ચારેય ગુણો, નવે ચોકો છત્રીસ, ત્રણ પ્લસ છ નવ, નવને પાંચે ગુણો, નવે પછી પિસ્તાલીસ, ચાર પ્લસ પાંચ નવ, નવને નવે ગુણો, નવે નવે એક્યાસી, આઠ પ્લસ એક નવ, નવને ગમે રકમ થી ગુણો, દસ લાખ પચાસ હજાર આઠસો ને અઠ્યાવીસ, નવે ગુણો એને એને બધાને નવ બનાવી દેશે। નવના આંકડામાં મહત્વ છે, ગુણવો જોઈએ। હું ફરીથી તમને કહું છું, ગણવાની વાત નથી, નવકાર ગણવાની વસ્તુ નથી, નવકાર ગુણવાની વસ્તુ છે। આપણી પોતાની જાત સાથે નવકાર ગુણાવવો જોઈએ। નવ એક સાથે ગુણાય, આત્મા સાથે ગુણાય છે, નવ બે સાથે ગુણાય, મન અને બુદ્ધિ સાથે ગુણાય છે। એ નવના આંકડામાં એ જેટલી જેટલી વસ્તુઓ આવે છે, અત્યારે આપણો સ્વાધ્યાયનો વિષય એ નથી, પ્રક્રિયા છે, એ પ્રક્રિયા છે। નવે નવે એકાસી માં આઠ પહેલા આવ્યો ને એક પાછળ આવ્યો, તમે એ સ્ટેજ ઉપર આવો ત્યારે આઠ પહેલા આવે છે। આઠ કર્મનો ક્ષય કરી આપણે પોતે આપણા શુદ્ધાત્મ સ્વરૂપે પ્રગટાવીએ છીએ, શુદ્ધાત્મ સ્વરૂપે પ્રગટાવીએ છીએ। અને જે વખતે આપણે નવને બે ગુણીએ છીએ, નવે દુ અઢાર, પહેલો એક આવે છે, આપણા આત્માનું લક્ષ્ય કરીને, શુદ્ધ આત્માનું લક્ષ્ય કરી
આઠ કર્મનો ક્ષય કઈ રીતે કરવો? મહત્વની વાત તમને કહું છું, તમે ભાઈઓ બહેનો સ્વાધ્યાય માટે એકત્ર થાય છે. તમે જેમ વધારે ઊંડા જશો, ખુલતો જશે, ઉઘડતું જશે. આપણી એક એક મહત્વની જે વસ્તુઓ છે, તીર્થંકર ભગવાનના 24 પરમાત્માના દરેકના 5 કલ્યાણક, 24ના 120 કલ્યાણક થયા. તમારા માટે જયારે ખબર હશે તો પછી 120 કલ્યાણક ની તપ પણ હોય છે, રહસ્ય છે. જે દિવસે એક પદ્મ પ્રભુનું જન્મ કલ્યાણક, ફલાણા ભગવાનનું નિર્વાણ કલ્યાણક, આ ભગવાનનું દીક્ષક, એને કઈ કહેવું છે? તમે ન જાણતા હો એની ચિંતા નહીં કરતા. અહીંયા મારી વાતો સાંભળી તમે થશે કે આ બધું ક્યારે જાણીશું? 24 સિદ્ધંકરના 24 લાંછન, એને કઈ કહેવું છે? ના ના, એ બધા ભેગા કોઈ કમિટી થઈ હશે. કેમ ભાઈ, ઋષભદેવ નું કયું રાખીશું? પછી ભાઈ નરેશભાઈ કે બળદ રાખો તો સારું, ચાલો નરેશભાઈ ને કોણ નાખે, બળદ રાખો, અને પેલો કે ઘોડો રાખો, શું? નહીં નહીં, આ વધારે સારું છે. તમે એમ માનો છો? પ્રક્રિયા છે. કોઈ એવી વસ્તુ જેને સ્વના શાસન, મહત્વની વાત આ છે, તમે ભગવાનના ધર્મને માનો ન માનો, આચરો ન આચરો, તમને સમજાવવું જોઈએ. મને એને તમને સમજાવવું જોઈએ. જવેરાત ની દુકાનમાં જઈને તમે હીરા ખરીદ કરો ન કરો, તમને સમજાવવું જોઈએ. આનું કઈ મૂલ્ય છે? જબ્બર મૂલ્ય છે, કલ્પના બહારનું મૂલ્ય છે. અને કલ્પના બહારનું મૂલ્ય છે માં તમે એમ નહીં કહેતા, ના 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 ના, એ તો મૂડીવાદી સમાજ આવી ગયો એટલે આ પથરાનું મૂલ્ય કરવા માંડ્યું. બિલકુલ નહીં, એનું વિજ્ઞાન હજી મને અને તમને ખબર નથી. મને એ પ્રસંગ યાદ આવે છે, રાજાએ પોતાની સભામાં કહ્યું કે મારી પાસે ઘણા રત્નો છે મારા ભંડારમાં, પરંતુ ન જાણે મને સમજાતું નથી કે મારા પિતા, એના પિતા, એના પિતા, એના પિતા. સાત પેઢી તો મને ખબર છે, એથી આગળ એક રત્નની દર નવા વર્ષે પૂજા કરવામાં આવે છે. મને સમજાતું નથી એક રત્નની કેમ પૂજા થાય છે. એ રત્ન કઈ બહુ મોટું નથી, બહુ મૂલ્યવાન નથી, એના કરતા ઘણા મોટા રત્નો છે, ઘણા પાણીદાર રત્નો છે, બીજા ઘણા ના કલર બ્યુટીફુલ છે. હું મંગાવું છું એને હુકમ કર, ભંડાર માટે રત્ન મંગાવવામાં આવે. બે થાળીમાં રત્નો લાવવા, એક થાળી રત્નો થી ભરેલી હતી, બીજી એક થાળીમાં એક જ રત્ન થી પૂજાનું રત્ન. એને કહ્યું, હું મારા દરબારના ઝવેરીઓને વિનંતી કરું છું, મને આનો ભેદ પણ રાખી આપે. આવીને જોયું એ લોકો આઈ ગ્લાસ કાઢીને, સાહેબ સમજાતું નથી. આના કરતા બીજા થાળામાં જે રત્નો છે ને, એમાંના કેટલાક રત્નો, એમાં બધું છે. એમાં તેજ વધારે છે, બ્રિલિયન્સી વધારે છે. કોઈ જવાબ આપી નહીં શકે. નગરના ઝવેરીઓમાંથી કોઈ જવાબ આપી નહીં શકે. એમાં મેં નગરના જમી રહ્યો છે, અમે જવાબ ઘણી વાર નથી આપી શકતા. કાર નકારમાં આટલું શું મહત્વ છે? રાજાએ કહ્યું કે મારી પોતાની જે ધારણા હતી, ઈચ્છા હતી, આનું કારણ શું? શું એવું કોઈ નથી કે જે મને આનો જવાબ આપી શકે? ના, એટલે એ વખતે શું, પાછળની રોલમાં બેઠેલા એક સજ્જન ઉભા થયા, એને કહ્યું, હું પરદેશી છું, હું જવાબ આપી શકીશ? અરે, રાજાએ કહ્યું જ્ઞાનની બાબતમાં દેશી છું ને પરદેશી છું, મને ખુશી થશે તમે આગળ આવો, જવાબ આપો. કોણ તું? એ ધન્નાજી હતા, રાજગૃહી નગરીમાં શાલીભદ્ર અને ધન્નાજી, શાલીભદ્રના બનેલી હતા. જૈન ધર્મની અંદર શાળા બનેવીની વાત આવે છે,
બનેલી ધન્નાજી સાળો શાલીભદ્ર હા હિન્દુ ધર્મમાં સાળા અને બનેવી ની વાત આવે છે હા બનેવી બનેવી અર્જુન અને સાળા કૃષ્ણ કેટલી જગ્યાએ હું તમને સાળા બનેવી ની વાત કહું છું સાળા બનેવી ની વાત એટલે મારી બેન ને જે પરણ્યો એ મારો બનેવી ને જેની બેન ને હું પરણ્યો એ મારો સાળો એમ નથી તત્વ છે આની પાછળ તમે તત્વ ને ભૂલશો નહીં માતા એટલે જેને મને જન્મ આપ્યો એ માતા બરાબર છે શબ્દાર્થ છે સામાન્ય વાત છે હું ને તમે ઊંડા ગયા નથી સ્વાધ્યાય શરૂ થયો નથી કોણ છે માતા તીર્થંકર પરમાત્મા માતા છે કોણ છે પિતા સિદ્ધ ભગવાન પિતા છે કોણ છે કાકા આચાર્ય ભગવાન કાકા છે બધા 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 સંબંધો બધું રિલેશન તમને લૌકિક માંથી લોકોત્તર માં જવું પડશે તમે પોતે રોકાઈ ગયો રોકાઈ ગયા ધન્નાજી આગળ આવ્યા ધન્નાજી એ જોયું રત્ન શું હાથમાં લીધું હાથમાં લેવું પડે રત્ન ની પરીક્ષા કરવી હોય ને તો હાથમાં લેવી પડે નવકાર મેં તમે કોઈ દાડો હાથમાં લીધો છે હાથમાં લો તો મનમાં આવે સમજવાનો પ્રયત્ન કરજો હા તમને પહેલી વાર એક વાર માં નહીં સમજાય કોઈ વાર તમે કેસેટ લઈને ત્રણ વાર સાંભળશો ને મને નથી સમજાતું શું નીકળે છે ને હું શું કહું છું મારે ઘણી વાર સાંભળવું પડે છે કે લ્યા તે કેનારે શું કીધું મેં તમને કહ્યું એમ હું ટપાલી છું હું લાઉડસ્પીકર છું જે આવે છે ઉપરથી આવે છે મારું નથી હું પણ સાંભળવા બેઠો છું હું તમને જે કહું છું આપણે સ્વાધ્યાય કરીએ છીએ તમને લાગે કે કિરણભાઈ ની ભાષા ખોટી છે કિરણભાઈ એમ કેવું જોઈએ હું સ્વાધ્યાય કરાવું છું બિલકુલ નહીં કિરણભાઈ કે હું સ્વાધ્યાય કરાવું છું એના જેવી ગાળ એકે નથી હું સ્વાધ્યાય કરું છું અરે સ્વાધ્યાય તો એ કરાવે સ્વાધ્યાય તો સુદેવતા કરાવે હું ને તમે કોણ છીએ જે સ્વાધ્યાય કરાવીએ આપણે સ્વાધ્યાય કરવા માટે બેઠા છીએ ધનજી આગળ આવે એમને રત્ન હાથમાં લીધું સમજ્યા ને રત્ન ઉપર આંખો સ્થિર કરી આકરની તોપી મહી તોપી નિરીક્ષી તોપી ભગવાન નું નિરીક્ષણ કરવું પડે રત્ન નું નિરીક્ષણ કરવું પડે ત્યારે હૃદયમાં આવે ભગવાન તો હૃદયમાં આવે ભગવાનને જો હૃદયમાં લાવવા હોય તો આને ધન્નાજીએ તરત કહ્યું હા થાળ ભરીને ચોખા મંગાવો એક કથરોટ ભરીને ચોખા મંગાવવામાં આવે રાજાનો મોટો બગીચો હતો સભાની બહાર રાત સભાની બહાર ધન્નાજીએ કહ્યું પુષ્કળ પક્ષીઓ ઝાડ ઉપર બેઠા છે ત્યાં ત્યાં ચોખા મૂકો વચ્ચે ધન્નાજીએ પેલું રત્ન મૂક્યો સાંભળજો હજારો પક્ષીઓ ઉડીને ચોખા ખાવા માટે આવ્યા એની આજુબાજુ ફરે ચક્રાકાર એક ચોખો લઈ ન શકે રાજાને આશ્ચર્ય થયું તમે કોઈ ક્ષણ વેર્યા છે તમે કોઈ જાર વેરી હોય ને કબૂતરો ફટાફટ ઉતરી આવી ક્ષણમાં મરશે રાજાએ કહ્યું તો મને આની કલ્પના નહોતી કે રત્ન મૂકવામાં આવે ને પક્ષીઓ ચોખા ચણતા નથી હજારો પક્ષીઓ આજુબાજુ ઉપર ફરે થાળ ઉપર બેસી ન શકે થાળ ઉપર બેસી ન શકે રાજાએ કહ્યું સંભવ છે કે આ બધા રત્નોમાં ગુણ હોય તમે ને મેં પણ કોઈ દાડો એ પ્રયત્ન કર્યો નથી કબૂતરને ક્ષણ ખવડાવતી વખતે હીરાની બંગડી અંદર મૂકી નથી કર્યો નથી કર્યો કોઈએ ના તમને થાય કે ભાઈ આ ક્વોલિટી હશે સમજ્યા ધન્નાજીએ તરત જ મંગાવ્યો થાળ પાછો પેલું રત્ન હતું એ લઈને થાળામાં મૂક્યું બધા રત્નો જેટલા હતા હા એટલા કથરોટમાં નાખ્યા ભેગા મૂકો કે ઝાડ ઉપરથી પક્ષીઓ આવીને બેઠા અને થોડી વારમાં તો ચોખો ચોખો ખાઈ ગયા પથરા પડ્યા રહ્યા રાજાને આશ્ચર્ય થઈ ગયું રાજાએ કહ્યું તમે ધન્ય છે પરીક્ષા આ રીતે થઈ રાજાએ કહ્યું ધન્ય છે
આનું કારણ શું? રાજાએ કહ્યું, એ પ્રશ્ન હું તમને નહીં પૂછું, જે કઈ કારણો સ્પષ્ટ દેખાય છે. ધન્ય ચરિત્ર ની અંદર હવે ઘણા પ્રસંગો છે. ધન્નાજીના ઘણા પ્રસંગો છે. એ જ વાત છે જે શાલીભદ્ર ની હતી. પૂર્વ ભાવે ગોવાળ નો છોકરો હતો અને અને ખીર એને કઈ રીતે હોરાવી દીધી. આ જ વાત છે. શુભ અનુબંધ ની વાત છે. ખીર હોરાવીને કઈ ખુશી થઈ એની વાત છે. મેં તમને કહ્યું છે, ફરીથી કહું છું, તમારી બધાની માફી માંગી લઉં છું. મારે વારંવાર કહેવું પડે છે, કારણ કે આ 21-22 તેવી દાડાનો જો સ્વાધ્યાય આપણે તપાસીશું ને, પુષ્કળ રિપીટેશન આવશે. મને રિપીટેશન કરવું પડે છે. કથા વાર્તા નથી, પ્રસંગ તો છે જ. તો થાળાની અંદર ચોખામાં રતન મૂક્યું એ, અને પક્ષીઓની તાકાત નથી ચણી શકે. હા, કયો થાળો છે? હૃદયનો થાળો છે. અને કયા ચોખા છે? સાત્વિક સદગુણોના ચોખા. અને કયા પક્ષીઓ છે? પક્ષકારો એ પક્ષી છે. આ પક્ષોમાં પેલા પક્ષમાં હું આમ માનું છું ને પેલું નથી માનતો, પેલો કે હું આ માનું છું ને પેલું નથી માનતો. Neither vote for Janta or vote for Congress Indira. પક્ષકાર છે. પક્ષીઓ આત્માના સદગુણોને જો હૃદયરૂપી થાળામાં જે સદગુણો ભર્યા છે એમાં નવકારનું રત્ન જો પડેલું હોય, નવકારનું રત્ન, તમે જો નવકારનું રત્ન એમાં ભર્યું હશે, મૂક્યું હશે, પક્ષીઓની તાકાત નથી. પક્ષીઓની તાકાત નથી. રત્નો ઘણા બહુમૂલ્ય હોય છે, મેં તમને કહ્યું. ના તો આપણે પોતે આ નવકારની અંદર જે પ્રક્રિયા છે આપણે વિચાર કરવાનો છે. આજનું મંગળાચરણ મહામહોપાધ્યાય એવા યશો વિજય મહારાજ નું આ મંગળાચરણ. કોણ યશો વિજય મહારાજ? ભગવાન મહાવીર સ્વામી પછી જે મહાત્માઓ થયા સમર્થ, એને દસ નામ કહેવામાં આવે. દસ આંગલી જેટલા દસ નામ. ના, દસમું નામ તમારે યશો વિજયનું મૂકવું પડે. હજી 350 વર્ષ પહેલા થયા. એટલા મહાન, એટલા સમર્થ. હું તમને આ પ્રસંગો શું કહું, એટલો સમય નથી આપી પાસે. આ યશો વિજય મહારાજ 350 વર્ષ પહેલા જે થયા, એમનું જ્ઞાન, એમની બુદ્ધિ, આપણે કહી શકીએ સ્વયં સરસ્વતી પ્રત્યક્ષ હતી એમની સામે. કાશી ની અંદર પંડિતો એમને બિરુદ આપ્યો. શું બિરુદ આપ્યું? કુરચાલી શારદા, મૂછવાળી સરસ્વતી. હિન્દુ ધર્મના સર્વ પંડિતો એ કહ્યું સ્વયં સરસ્વતી પુરુષ મેં છે, અમે જોયા. વિવાદ કર્યો એમને, અને વિવાદ કર્યો એમાં પંડિતો હારી ગયા. તમને સામાન્ય નહીં સમજતા, અસામાન્ય છે. કમ્પ્યુટર ની આજની વાતો યાદ આવે છે, મને એક પ્રસંગ યાદ આવે છે. ખંભાત નો છે આ પ્રસંગ. શું? વિનય વિજય મહારાજ જેનું મંગલાચરણ મેં તમને કહ્યું હતું. હા, એ વિનય વિજય મહારાજ જેનું મંગલાચરણ નહીં, જેનું પેલું ઋષભદેવ ભગવાન સાથે નો ઝઘડો. શું સમજે છે? તારા મનમાં લાગવગ લગાડીને બધાને મોક્ષ મોકલ્યા એ વિનય વિજય મહારાજ. ખંભાતમાં ચોમાસુ હતા, હિન્દુ પંડિતો આગળથી આવીને બેસી જતા. બ્રાહ્મણ મહારાજ જેવું શરૂ કરે મંગળાચરણ, હાથ ઉચ્ચો કહે કે સાહેબ તમારું આ વ્યાખ્યાન જ અમંગળ છે, નહીં તો મંગળાચરણ તમારે છુકરા કરવું પડે. વ્યાખ્યાન શરૂ જ ન થાય, મંગળાચરણ શરૂ ના કરવા દે, શરૂ ના કરવા દે. એટલા સમર્થ એ બ્રાહ્મણ વિદ્વાનો હતા. આ ઘણા સમર્થ હતા વિનય વિજય મહારાજ. એમના ગુરુ બંધુ હતા યશો વિજય મહારાજ ના. શું
હજી ચોમાસું શરૂ નહોતું થયું. બ્રાહ્મણો એ નક્કી કરેલું ના મહારાજ નું વ્યાખ્યાન થવા ન દે, અને બન્યું એ કોઈક આવીને અમદાવાદમાં નવીજય મહારાજ ને ગુરુ ભગવંત ને કીધું ખંભાત ની અંદર જૈનો ના પરિષદ બગડી ગયા વખત. નવીજય મહારાજ કે શું કહો છો? તો કે હા, બ્રાહ્મણ પંડિતો પજવવામાં કે બાકી નથી રાખતા, બંને લો બનાવ હું કઉ છું. જૈનો ગુમાવી દેશે, જૈન ધર્મ પર કલંક આવશે. એ વખતે પક્ષાપક્ષી નહોતી. યશો વિજય મહારાજ વિહાર કરી ખંભાતા. મને ઘણું કેવું છે, જ્યાં બે નકશા અહીંયા મૂક્યા છે, આ બધી વાતો આમ દરવાજા પાસે ક્યુમાં ઊભી છે અંદર, સમજ્યા ને? હું રહી શકતો નથી. આ નહીં વાતો દ્રઢ થાય, હું તમને પાયાના પથ્થરની વાતો કહું છું. તમને સમજાય? અમારામાં કંઈ નથી. અમારા પૂર્વજોમાં શું હતું? યશો વિજય મહારાજ, હેમચંદ્ર, હરિભદ્ર, સિદ્ધસેન દિવાકર, રોમાંચ ઉભા થઈ જાય એવા સમર્થ હતા. પોચા ખંભા બ્રાહ્મણોને ખબર પડી હા કે કોઈ કોઈ યશોઈ જે અમદાવાદ, અરે ગમે આવે, યશો વિજય આવે, યશો વિજયજીના દાદા આવે, આપણે આપણે લાઈન સંદેશી જવું. પાઠ ઉપર યશો વિજયજી બેઠા, અભિનય વિજયજી બાજુ પણ બેઠા. યશો વિજય મોટા હતા દીક્ષામાં ના, બ્રાહ્મણો તો આવીને બેસી ગયેલા. એમનું તો જેવું વ્યાખ્યાન શરૂ થાય કે એટમ બોમ્બ ફેંકવાનો નિયમ હતો, બધા ખિસ્સા ભરીને લાવેલા. શરૂ થાય એટલી વાર આવે, એમને લાગ્યું હમણાં મંગલાચરણ કરશે, હમણાં કઈ બોલશે. યશો વિજય મહારાજે શરૂ કર્યું હા રાજનગરમાં. અમદાવાદનું નામ એ વખત રાજનગર હતું. રાજનગરમાં અમે સાંભળ્યું કે ખંભાતમાં વિદ્વત પરિષદ ભેગી થાય છે, વિદ્વાનોની પરિષદ ભેગી બે છે. પોથી પડી પડી પછી હું એ પંડિત ભયા ન કોઈ ના ચોપડા વાંચ્યા પંડિત ના કહેવાય, અને એ પંડિત હોય ને સ્કોલરલી પંડિત, ચોપડાની જ ખબર હોય. ઉધાઈને પંડિત કરતા, કબીરે કહ્યું છે એક જગ્યાએ કે ઉધાઈને પંડિત કરતા વધારે ખબર છે, એને આર પાર ચોપડા કરી નાખ્યા. યશો વિજય મહારાજે કહ્યું વિદ્વત પરિષદ ભેગી થાય છે. જ્યારે વિદ્વત પરિષદ ભેગી થાય ત્યારે ત્યારે સામાન્ય પરિષદ હોય તો સામાન્ય વાત થાય, વિદ્વત પરિષદ ભેગી થાય ત્યારે વિદ્વતાથી વાત કરવી છું. શું પેલા સાંભળતો હમણાં કઈ શરૂ કરશે હવે? એમને કહ્યું ના, ગમે એને ગમે તે પ્રશ્ન પૂછવાની છૂટ છે, તમારે ગમે તે પૂછું, પરંતુ વિદ્વાનો જયારે ભેગા થાય છે ત્યારે વચ્ચે કોઈ નો કોઈ નિયમ કામ કરે છે, એટલે હું અહીંયા એક નિયમ મૂકું છું. હા, જેને પણ પ્રશ્ન પૂછવો હોય એને જે કઈ પ્રશ્ન પૂછવો હોય પૂછવાની છૂટ છે, પણ પ ફ બ બ મ એ નહીં આપવા જોઈએ. એમાં પેલા લોકો જોઈ લે જૈન સાધુઓ વિહાર કરીને ચાલી જશે. જોઈ રહ્યા, વ્યાખ્યાન શરૂ થયું, વ્યાખ્યાન પૂરું થઈ ગયું, એ લોકો શોધતા રહ્યા. તમે વિચાર તો કરો, મેં વર્ષો પહેલા, આજે એ વાતને 45-47 વર્ષ થઈ ગયા, જ્યારે પહેલી વહેલું એક મહાત્માને મોડેથી આ સાંભળ્યું અને એમને મને યશો વિજયના ચરિત્રનું આપ્યું, એ દાડે તમને ખરું કહું છું, આ ભગવાન પ્રમુખતા નહીં બેઠા છે. હા, હું આખી રાત ઊંઘ્યો નહોતો 4 વાગ્યા સુધી. મેં કહ્યું કઈ વિચાર કર્યા વગર
સમજા ને ચાલી લઈને ભી લખવી પાપા પાપા ના આવે બીજી લાઈન માં આવી તરત દેખાવી જુ ખલા દેખા ગયું ગયું છેકી ને બીજું ત્રીજું હજી હું લખી નથી એ દાડે લખો લખવા સ્પોન્ટેનિયસ બોલું મને લાગે છે હું અત્યારે તમને કહું કે હું બારાખડી ની અંદર થી કનો ઉપયોગ નહીં કરું કે શનો નહીં કરું તમે કોઈ પ્રયત્ન તો કરજો અને એમાં પ્રયત્ન કરશો ને હા ચાર ક આવીને ઉભા રહેશે ને બાર સ આવીને ઉભા રહેશે હા યશો વિજય ની વાત કરું પૂરું થઈ ગયું વ્યાખ્યા પંડિતો પગે લાગ્યા યશો વિજય મહારાજે કહ્યું બુદ્ધિ નો ખેલ છે એમાં કઈ નથી તમે આવો સમજ્યા ને તમે કરાટે ને જુજુત્સુ શીખ્યા છો ને હું સવાયું કરાટે ને જુજુત્સુ શીખ્યો છું તમે એની ચિંતા નહીં કરો તમે આવો શંકા હોય તો પ્રશ્ન પૂછો હું તમને પ્રત્યુત્તર આપું હા તમે બધા પંડિતો ભેગા થાઓ આપણે વિવાદ કરીએ આપણે વિવાદ કરીએ શું અને વાદની અંદર અમે હારી જઈશું તો અમે શું અમે સ્વીકારશું હાર તમે હારો તો તમે સ્વીકારજો સવા 300 પંડિતો ભેગા થયા અને એનો એક હસ્તલિખિત આખું મોટું પેલું જન્મોત્રી નું ભૂંગળું હોય છે ને એવું મળ્યું છે કે યશો વિજય મહારાજ ને આ સામે આટલા પંડિતો સમજ્યા ને હરી આજે જે મંગલાચરણ કર્યું છે એમનું કર્યું છે હું તમને નો નહીં તો તમને હશે હવે આવા ઘણા શ્લોકો ભર્યા છે ના કિરણભાઈ જયારે બેસે ત્યારે કઈ નું કઈ કાઢે આવી આપણે અડધું સાંભળ્યું તો ઠીક ને ના સાંભળ્યું તો ઠીક ને એમ નથી આ એમ નથી એ કોને રચ્યું છે એના ઉપર આધાર રાખે છે મહામહોપાધ્યાય પૂજ્ય શ્રી યશો વિજયજી મહારાજ નું આ મંગલાચરણ છે સાર અમે તન્મયા લબ્ધ શું એને કહ્યું છે મને એ સાર મળ્યો છે મેં એ સાર મેળવ્યો છે એ જ કહી શકે ના મારી ને તમારી કહેવાની તાકાત નથી આ આપણે કહી નથી કે મને સાર મળ્યો છે સાર અમે તન્મયા લબ્ધ કઈ રીતે મને સાર મળ્યો શુત અબ્ધે અવગાહના શુત રૂપી જ્ઞાન રૂપી મહાસાગર માં ડૂબકો મારીને મેં સાર મેળવ્યો છે આપણે તો હજી જ્ઞાન રૂપી મહાસાગર જોયો નથી અને એમને યશો વિજય કહી શકે કોઈની તાકાત નથી કે યશો વિજયને એમ કે તમે શું બધું શુત અબ્ધ આખો શુદ્ધ સમુદ્ર જોયો છે જોયો તો એમને હું તમને એમની કેટલી વાત કરું એમને ગ્રંથ લખ્યો છે દ્રવ્યાનુયોગનો તમે સ્વાધ્યાય કરો તો દ્રવ્ય ગુણ પર્યાયનો રાસ ગુજરાતીમાં અને એ દ્રવ્ય ગુણ પર્યાયના રાસમાં જે ભર્યું છે જે દ્રવ્યાનુયોગ એમાં ભર્યો છે તમને આશ્ચર્ય થશે એક જ ગુજરાતી ગ્રંથ છે આ કે જેનું સંસ્કૃતમાં ભાષાંતર એ વખત થયું ઘણા આવીને એમને કહ્યું કે આ મહાગ્રંથ તમે સંસ્કૃત ભાષામાં ન લખ્યો એને કહ્યું કે ગુજરાતી મારી માતૃભાષા છે મારું ઘણું ઋણ છે એટલે મેં ગુજરાતીમાં લખ્યો એનું સંસ્કૃત ભાષાંતર એ જમાનામાં 350 વર્ષ પહેલા એક વિદ્વાન ભોજકવિએ કર્યું દ્રવ્યાનુયોગનો એ આ મહાત્મા છે એ કે છે મેં સાર મેળવ્યો છે સમગ્ર શુત રૂપી સમુદ્રનું અવગાહન કરીને એમાં ઊંડા ઉતરીને ડૂબકીઓ મારીને તમે શું મેળવ્યો ભગવાન કહો તમે કયો સાર મેળવ્યો છે અમને કહો અમે તો શુદ્ધ સમુદ્ર જોઈ શકવાના નથી ડૂબકી મારવાની ક્યાં વાત આવી તમે શું મેળવ્યું છે ભક્તિ ભાગવતી બી છે પરમાનંદ સંપદા મેં શુતરૂપી સમુદ્રમાંથી એ સાર મેળવ્યો છે કે ભક્તિ ભગવાનની ભક્તિ એ જ મોક્ષ આપનારી છે પરમાનંદ સંપદા સિદ્ધિ ગતિના સુખનો અનુભવ તમને કોઈ કરાવી આપે પ્રભુની ભક્તિ કરાવી આપશે તમે આ વાતને ગૌણ નહીં ગણતા આપણે વાર્તાલાપ શરૂ કરીએ છીએ આ મંગલાચરણ પછી આપણે વાર્તાલાપ એટલે આપણે ભક્તિનો વિષય લીધો છે ભક્તિ શું છે
અને ભક્તિમાંથી ભક્તિ ભક્તિ વડે સ્વાધ્યાય કરવાનો છે. સ્વાધ્યાયમાંથી સ્વાધ્યાયની અંદરથી આપણે પોતે ધ્યાનમાં પ્રવેશ કરવાનું છે. શ્રીમંદર સ્વામીનું ધ્યાન કઈ રીતે થઈ શકે? શ્રીમંદર સ્વામીના ધ્યાનમાં હું ને તમે કેમ કઈ રીતે જઈ શકીએ? હું અને તમે જઈને કોસ્મોલોજી, ભૂગોળ અને ખગોળ શીખવા ભેગા થયા નથી. ભગવાન નો સ્વયં હેતુ પર ક્યાંય ભૂગોળ ખગોળ શરીર શાસ્ત્ર શીખવાનો હતો નહીં. પ્રભુએ બાયોલોજીની જે વાતો કરી છે મોક્ષ મેળવવા માટે કરી છે. આ અદ્ભુત યંત્રનો ઉપયોગ તમે દર્શન પ્રગટાવવા માટે કઈ રીતે થઈ શકે? કઈ રીતે થઈ શકે? ભગવાન એક એક વાત જે કરી છે આ એક હેતુને લક્ષ્યમાં રાખીને કરી છે. તમે ગઈ વખતે જે કહ્યું, હા, આ મહાવીર ક્ષેત્રના 32 વિજયો છે. હા, અહીંયા આજુબાજુ લવણ સમુદ્ર છે, એની આજુબાજુ ધાતકીખંડ નામની પૃથ્વી છે. ધાતકીખંડ નામની પૃથ્વી છે, એની આજુબાજુ કાલોદધી નામનો સમુદ્ર છે, અને એની આજુબાજુ પુષ્કર નામનો દ્વીપ એટલે પુષ્કર નામની પૃથ્વી છે. એ પુષ્કર પૃથ્વીના મધ્ય ભાગમાં, હા, એ મધ્ય ભાગમાં એક ગોળાકાર પર્વત છે. એ પર્વતનું નામ છે માનુષોત્તર. આમાં નથી, આની અંદર કંઈ નથી. આ તો એટલી વચ્ચેની જ એક જ પૃથ્વી છે. આ તો હું અઢી દ્વીપની વાત કરું છું. એક દ્વીપ જંબુદ્વીપ, બીજો દ્વીપ ધાતકીખંડ, અને અડધો દ્વીપ પુષ્કર દ્વીપ. કારણ કે એ અડધા દ્વીપની અંદર અડધો કેમ પડી ગયો? આખા પુષ્કર દ્વીપમાં વચ્ચે એક ગોળાકાર માનુષોત્તર પર્વત છે. એનો અર્થ એ, બિયોન્ડ ધેટ નો હ્યુમન બીંગ કેન એવર બોર્ન કેન એવર ડાઈ. કોઈ દાડો હરિદ્વીપની બહાર મનુષ્ય જન્મશે નહીં, મનુષ્ય મરશે નહીં. મેં તમને કહ્યું છે, ફરીથી તમને કહું છું, આ બધી ચીજોની અંદર ઘણા ઊંડા રહસ્યો છે. મને બે ત્રણ ભાઈઓએ અને એક આત્મીય બહેને પણ મને પૂછ્યું, કરે ભાઈ શું રહસ્ય છે? તમે તો રહસ્ય કંઈ કહેતા નથી. આની પાછળ રહસ્ય, આની પાછળ. અરે ઉઘાડીને તમે કહો, હું તમારું ધ્યાન ખેંચું છું. જ્યાં કહેવાય તો હું તમને કહું છું. હું તમને આ રહસ્ય છે. આ રીતે માનુષોત્તર પર્વત જેની ઉત્તરે બિયોન્ડ, હા, મનુષ્ય જન્મી ન શકે, મનુષ્ય મૃત્યુ ન પામે. ગૌતમ સ્વામીએ પૂછ્યું, પ્રભુ કોઈ દેવતા આવી અને આ અડિદ્વીપની અંદરથી અહીંથી ભરત ક્ષેત્રમાંથી કોઈ મનુષ્યને ઉપાડી અને અડિદ્વીપની બહાર મૂકી આવે, એનું આયુષ્ય તો પૂરું થવાનું હોય. તે તો પોતે આવી ન શકે તો ત્યાં જ મરે. પ્રભુએ કહ્યું કે ગૌતમ, તો કોઈ બીજો એનાથી વધારે બળવાન દેવ પેલાને ઉછળી અને અડિદ્વીપની અંદર મૂકી દેશે. અડિદ્વીપની બહાર એક્સેપ્શનલ પર કોઈ મનુષ્ય મૃત્યુ નથી પામ્યો, કોઈ મનુષ્ય જન્મ્યો નથી. પ્રશ્ન પૂછવામાં આવ્યો, સગર્ભા બાઈને હવે આવવાની તૈયારી છે અને દેવ લઈને ત્યાં મૂકી દે? બન્યું નથી, બનતું નથી, બનવાનું નથી. કઈ કેવું છે આ તમે સમજો. યુ ટેક ધીસ ફેક્ચ્યુઅલ. વિષય કપરો છે પણ તમે એટલી એકાગ્રતાથી સાંભળો છો એટલે કેવું શક્ય બને છે. ભગવાનને મનુષ્ય બનવી અને મોક્ષ કઈ રીતે જાય એનો માર્ગ કેવો હતો? ધર્મ ને કર્મ ની આ વાતો ઉપયોગી એ માટે છે. આપણે અત્યારે મને કથા યાદ આવે છે, કથા એ માટે યાદ આવે છે કે આપણે ત્યાં એવા ઘણા પ્રસંગો બન્યા છે, જેમ મેં ગઈકાલે તમને 2-3-4 કહ્યા, કે જેની અંદર મહાવીર ક્ષેત્રમાં શ્રીમંદર સ્વામી અત્યારે ફિઝિકલ બોડીમાં આ શરીરમાં જેમ કિરણભાઈનું ને તમારું બધાનું ઔદારિક દેહ જે છે, હા, એ શરીરમાં અત્યારે વિચરે છે. કેવી રીતે? અહીં વિચરે છે. અહીં 2500 વર્ષ પહેલા ભગવાન મહાવીર સ્વામી વિચરતા હતા.
એવી રીતે ત્યાં વિચરે છે, એમનો ફિઝિકલ બોડી છે. એ આવી જીભથી ભગવાન બોલતા હતા. ગણધર પૂછે, પ્રભુ પ્રત્યુત્તર આપે. જેવી રીતે ગૌતમ સ્વામી પૂછતા હતા, પ્રભુ જવાબ આપતા હતા. આજે મેં ગઈકાલના પ્રસંગમાં તમને કહ્યું, યક્ષા સાધ્વીએ જઈને પ્રભુને પૂછ્યું, ભગવાન મારો બંધુ મુનિશ્રીય ભગવાને કહ્યું, દેવલોકને પામ્યો છે. એને અંતિમ સમયે, અંતિમ સમયે એને એને ધર્મ ધ્યાન રહ્યું છે. હા ખાવ હા ખાવ, અર્થ ધ્યાન રુદ્ર ધ્યાન થયું નથી. અરે મારી સાધ્વી બેને મને ખાવા ન દીધું એવો ભાવ આવ્યો નથી. કેવળ જ્ઞાની પ્રભુ, હું તમને કામની વાત કહું છું. અત્યારે છે, મારી દીકરી અમેરિકામાં છે, મારી બે દીકરીઓ ઇન્ડિયામાં છે. આ 12 ફોન છે, સમજાને લગાડી અને જો કરવામાં આવે ને તો મારી દીકરી કે મારો દીકરો લે. મને એ કહીને તમને શું કેવું છે? મને એ કેવું છે કે અંદરનો ફોન ધ્યાન વડે જો તમે લગાડો, શ્રીમંદર સ્વામી સાથે લાગે. વધારેમાં વધારે નજીક છે, અઢી દ્વીપમાં છે, અહીંયા જ છે, આમાં તો એક જ દ્વીપમાં છે. ઘણા પ્રસંગો બન્યા છે. એક એક પ્રસંગ તમને કહું છું. હા, કૃષ્ણ મહારાજની પટરાણી રુક્ષ્મણીને પુત્રનો જન્મ થયો. ખુશી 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 થઈ ગઈ દ્વારકામાં. હા, હજી ખુશી મનાતી હતી, છોકરાને કોઈ ઉપાડી ગયું, છોકરો ઘુમાઈ ગયો. અરે ઘણી શોધખોળ કરી, રડા રોડ થઈ. કૃષ્ણ મહારાજ બધાને હિંમત આપવા લાગ્યા. શું કોઈને કોઈ હિંમત ધારણ કરી શકે એમ નહોતું. છોકરાને કોણ લઈ ગયું? નારજ્ય. રુક્ષ્મણી રડતા રડતા કહેવા લાગી, ના મારા દીકરાનું શું થયું, શું થયું? નારજ્ય કે સબર કરો, હું મહાવિદ્ય ક્ષેત્રમાં ભગવાન શ્રી મંદિર સ્વામી પાસે જઈને પૂછી લઉં. તમે સમજો, જવાબન ટ્રાન્સપોર્ટેશન વિશિષ્ટ વ્યક્તિઓ માટે શક્ય હતું. શક્ય શું? અહીંયાથી આપણી જગ્યા આ દ્વારકા, આ ભારત. કૃષ્ણ મહારાજ અહીં થયા, નારદજી ગયા. નારદજી જઈ શકતા હતા. તમે કહો કે નારદજી શેમાં ગયા કે ઉલ્લેખ આવે છે? પગે ચાલીને ગયા. હા, કે એમને એમણે ક્રિસ્લર ગાડી લીધી, શું કર્યું એમને? હા આવે છે ઉલ્લેખ. એમની પાસે લબ્ધિ હતી ઉડીને જવાની. વિદ્યાચારણ અને જંગાચારણ લબ્ધિઓ હોય છે, એ ઉડી શકે. ગયા જઈને શ્રીમંદર સ્વામીને એમને પૂછ્યું, ભગવાન રુક્ષ્મણીનો જે પુત્ર છે, જન્મતા એનો વિયોગ થઈ ગયો. ભગવાને કહ્યું કે રુક્ષ્મણીનું એ કર્મ હતું. આ વિયોગ કેમ થયો? કૃષ્ણની પટરાણી, કૃષ્ણ વાસુદેવ હતા. આ ત્રણેય ખંડ પૃથ્વી અમે કબજે કરેલી હતી. ભગવાને કહ્યું, હે નારદ, પૂર્વે બ્રાહ્મણી હતી, નાની છોકરી હતી, હું 12-15 વર્ષની. એ જ્યાં રહેતી હતી એની નજીકની અંદર, એની નજીકમાં એક મયુરીએ, શી પીકોક, મોરની માંદા હોય મયુરી છે, એ મયુરીએ શું એક બચ્ચાને જન્મ આપ્યો. બચ્ચું થોડું મોટું થવા લાગ્યું, આને બહુ ગમતું એ બચ્ચું. એક વખતે મયુરી દૂર ગઈ અને પકડી લીધું બચ્ચાને, ઘરમાં લઈ આવ્યું, ઘરમાં લઈ આવીને પૂરી દીધું, પૂરી દીધું બચ્ચાને. અને મયુરી આવી અને બચ્ચું જોયું નહીં, બચ્ચું અહીંયા અવાજ કરતું એને સાંભળ્યો. હા, મયુરી આવીને ઘરની આસપાસ ફરે, માથું પટકે, આંસુ ઉતારે. હા, પેલી બ્રાહ્મણી છોકરી આપે ને, એના સગા સંબંધી બધાને બોકત ભાઈ આપી દે, તું આપી દે, તું આ શું કરે છે? એ કે નહીં, કોઈ કોઈ સંજોગમાં ના આપ, મને આ બહુ ગમે છે. શું મયુરી માથો પટકવા માંડી? મયુરી ખાતી નહોતી, પીતી નહોતી, એક મહિનો, બે મહિના, ત્રણ મહિના,
કર્મ કઈ બંધાય છે વિચાર કરજો. મને ના મયુરી ની વાત કરવી છે, ના રુક્ષ્મણી ની કરવી છે, મને ના નારદજી ની કરવી છે, સિમંદર સ્વામી ની કરવી છે, મને મારી અને તમારી વાત કરવી છે. ક્યાં ક્યારે આવેશમાં, ક્યાં ક્યારે આવેશમાં કર્મ આપણે કઈ રીતે બાંધીએ છીએ, દ્રઢ કરીએ છીએ, નિકાચિત બનાવીએ છીએ. ભગવાન સિમંદર સ્વામી ના શબ્દો છે કે હે નારદ, ઘણા સગા સંબંધી બધા એ મયુરી નું કલ્પન જોઈ શકતા નહોતા. અમૃત પ્રાય એવી મૃત્યુ ની નજીક આવી ગયેલી એની માં, હા મયુરી, હા 16 મહિને બ્રાહ્મણ છોકરીને સૂજ્યું અને બચ્ચાને છોડી દીધું, અને માં અને બચ્ચા જે મળ્યા છે એની જે ખુશી હતી, નાતા નાતા ગયા છે. હે નારદ, 16 વર્ષ નો થશે ત્યાં સુધી આ છોકરો મળશે નહીં. કર્મ કેમ બંધાય છે મને ઘણી વાર ખબર છે. કોઈ મળવા આવ્યું હોય ને એની પર્સ પડી હોય ને, સમજ્યા ને, શું તો ઘરમાં બેસીને બેઠા અંકરામ સંતા સંતાડી, પછી પેલી વ્યક્તિ જતી વખતે પેલી બેન જોઈ, તારે મેં પર્સ મૂકી, તો ટેક્સીમાં રહી ગઈ હશે તમારે, મશ્કરી તમે જે જા. મેં ઘણી વાર કહ્યું છે કે આ તમે શું કરો છો, તમે તમને ખ્યાલ નથી, આંખમાં આંસુ આવશે ને. ના અમે તો ભાઈ હસતા હતા, હસવાનો ખ્યાલ નથી. હાસ્ય કરવા માટે ઘણી ચીજો છે, ભગવાન ચિત્ત પ્રસન્નતા માટે, હસવા માટે આ સમગ્ર પ્રકૃતિ, એના વખાણ, એનું એપ્રિસિએશન ઘણું આપ્યું છે, ઘણું આપ્યું છે. અમને ખબર નથી શું 16 મહિના રાખેલું 12 ગણું બની ગયું, 16 વર્ષ થઈ ગયા. 16 વર્ષ નહીં, કદાચ 36 વર્ષ થાય, 76 વર્ષ થઈ જાય. એને એ ભાવ કર્યો, હા અરે રે મેં ક્યાં આપી દીધું આપણા કહેવાથી, છોકરો ક્યારે ના મળે. હું તમને કર્મ પરંપરા કહું છું, ત્યાં ઉપર ઉપર કોઈ કર્મનું નિયામક કરનાર, કર્મ પ્રકૃતિ નામનો જજ નથી બેસતો આને આ સજા કરવાને. નહીં નહીં નહીં, ત્યાં ઓટોમેટિક, જેવી રીતે પેલા રેસ કોર્સ ઉપર મશીન હોય છે ને, કયા ઘોડો લાગ્યો તો કેટલા પૈસા કેટલા કેમ વેચ્યા, મુંબઈની ટર્ક ક્લબની અંદર ગાડીમાં આવી જાય, તરત અહીંયા આવતું હશે. કોમ્પ્યુટર જેમ કેમ, કર્મનું કોમ્પ્યુટર છે, અને એ કોમ્પ્યુટરમાં પરિવર્તન હું અને તમે લાવીએ છીએ. એનો સરળમાં સરળ માર્ગ અત્યાર સુધીના સ્વાધ્યાયમાં મેં તમને બતાવ્યો એ છે. તમે વિચાર કરજો, ક્યાંય દુષ્કૃત ઘણા કર્યા હતા, મેં કર્યા હતા, હું એ બ્રાહ્મણી, મેં એ મયુરીના બચ્ચા લઈને મારી નાખ્યું હતું. ગમે આજે પસ્તાતાપ કર, તમે ને હું પારાવાર પાપ કર્યા હશે, પાપની સજા હોતી નથી. મેં તમને ફરી કહું છું, હા આ આ કારાગ્રહ નથી વિશ્વ, એ તારે એને એને ગુનો કર્યો હતો સજા થવી, ના ભાઈ ના, આ હોસ્પિટલ છે. તમે જઈને કહો મારી ભૂલ થઈ, આમાં દવા એક જ છે, તમે પસ્તાતાપ કર. તમારા મનની અંદર અરે રે અરે રે, મેં ન જાણે શું કર્યું હશે, ભગવાન મેં કર્યું છે, તમે ક્ષમા કરજો બસ. હવે બીજું તો શું કરી શકું હું, જ્યારે વાઘ કે દીપડો કે સિંહ બન્યો હોય, ઘણા ઘેટા બકરા ફાડી ખાધા છે, હવે આજે હું શું કરી શકું, માફી માંગુ છું, અંતકરણથી માફી માંગો, પતી ગયું, પશ્ચાતાપ કરો, પતી ગયું. તમારા હાથમાં છે પશ્ચાતાપ અને માફી માંગવી, ડિપ્રેશન નથી. તમે તમારી જાતને જુઓ છો, હું મને જોઉં છું, મને ડિપ્રેશન છે બિલકુલ નથી. ભગવાન તમારા જેવા સ્વામી મળ્યા, તમે રસ્તો બતાવી દીધો, કર્મ ક્ષય કરવાનો ઉપાય બતાવ્યો, ભૂલ કબૂલ કરો, મેં અંતરાય પાડ્યા છીએ. મારે ત્યાં કોઈ લાવ્યો, હું કોઈ છોકરાને દેશમાંથી નોકરી, અને પેલો રાત્રે 11 વાગે 10 વાગે બધું કામ કરી અને ચોપડી લઈ અને એ બી સી લ, એ ઊંઘી જા ઊંઘી જા, વહેલો 5 વાગે ઉઠવાનું છે, ભણવા બેઠા છે, ચોપડા ફાડ્યા. નાના ભણીએ કર્મમાં દો, મેં તમને એ દાડે કહ્યું એમ, ભણતાને કર્યું અંતરાય, દા ભણવા તો બિચારાને
ભાઈ તને શું જોઈએ છે? તું ભલે એબીસીડી ને હું તને સરસ ચોપડી લાવી આપું. અને આ ત્યાં આ કોરો કાગળ આવો ફાટેલો ને આવો એક નવી ચોપડી લે અંદર થી એસી વાત. તમે એને મેં રિએક્શન શું કર્યું? જો તમને પસ્તાવો થયો, પસ્તાવાને તમે નબળાઈ સમજતો નહીં. અમારો એક નવો વર્ગ સમજે છે. મેં લંડનમાં, મેં ટોકિયોમાં, મેં બ્રસેલ્સમાં, એમ્સ્ટરડેમમાં આ ચર્ચા કરી છે. મને તમને કહેવું છે, પશ્ચાતાપ કરવો, ક્ષમા આપવી, પોતાની ભૂલનો સ્વીકાર કરવો, એ બાળ માગે છે, ગૌરવ માગે છે. પોતાની ભૂલનો બચાવ દરેક બુદ્ધિજીવી કરી શકે છે. ના ના ના, એનું કારણ તો આમ હતું, એટલે હું તો ભૂલ કરું જ નહીં, મારી ભૂલ હતી, આઈ એમ સોરી. મને શાસ્ત્રોનો પ્રસંગ યાદ આવે છે. શું? એક મહાત્મા વોરવા આવ્યા શાવકને. શાવકને ત્યાં વોરવા આવ્યા. શાવકે હાથ જોડે. શાવકની પત્ની ખાવાનું લાવતી હતી, હાથ જોડે. એ મહાત્માને એ શાવકે પૂછ્યું, ભગવાન એક પ્રશ્ન પૂછું. હા પૂછું. એને કહ્યું, તમે ત્રણ ગુપ્તી થી ગુપ્ત છો, મન ગુપ્તી, વચન ગુપ્તી, કાય ગુપ્તી. તમે જો સાંભળ્યું હોય તો પાંચ સમિતિ છે, ઇરિયા સમિતિ, ભાષા સમિતિ, એશરા સમિતિ, આદાન ભંડ નિક્ષેપના સમિતિ ને પરિષ્ઠાપનિકા સમિતિ. કેમ ચાલવું, કેમ બોલવું, પદાર્થ કેમ લેવા, કેમ મૂકવા, ભોજન કઈ રીતે લેવું, સાધુએ આહાર કઈ રીતે વોરવો, કઈ રીતે ખાવું, ખાતી વખત એના ભગવાને નિયમો આપ્યા છે. ના, એ એક્ટિવિટી માટે છે. એક્ટિવિટીના નિયમો છે, પ્રવૃત્તિના નિયમો છે, ત્રણ નિયમો નિવૃત્તિના છે. મન ગુપ્તિ, કોઈ મનની અંદર વિચાર નહીં કરે. વચન ગુપ્તિ, વિકલ્પ પણ મનમાં બોલવાનો આવે નહીં. બોલવાનું છે, હું આ મોડે ફરીથી કહું છું, રિપીટ કરું છું, હું આ મોડે બોલું છું એ જ વચન નથી. હું મનમાં જે વિચાર કરું છું ને, શું એ વચન છે. પહેલી તારીખે જઈ નુજરતી કે તીસમીએ જઈ, જે મનમાં વિચાર એક આવ્યો, વચન છે. અનસ્પોકન વર્ડ, તમને સંભળાયો નથી. આપણે બધા મનમાં વિચાર કરતા હોઈએ છીએ કે આ કિરણભાઈ આજે ન જાણે ક્યારે પૂરું કરશે, પોણા અગિયાર વગાડશે કે તારે અગિયાર વગાડશે, સમજ્યા ને? આપણે તો કાલે વહેલી સવારે જવાનું છે. શું વચન છે? કોઈએ સાંભળ્યું નહીં પણ તમને અંદર ઉચ્ચારાયું છે આ વચન. હા, અંદર પણ વચન ઉચ્ચારાય નહીં. કાય ગુપ્તિ, લેસ માત્ર સ્પંદના હલનચલન શરીરનું ન થાય. સાધુએ આ પાંચ સમિતિ, રૂલ્સ ઓફ એક્ટિવિટી, અને ત્રણ ગુપ્તિ, રૂલ્સ ઓફ પેસિવિટી, અષ્ટ પ્રવચન માતા, એનું પાલન અવશ્ય કરવું જોઈએ. ગૌતમ સ્વામી એક પ્રશ્ન પૂછ્યો છે, પ્રભુ ચૌદ પૂર્વનું જ્ઞાન તો ઘણું છે પણ સાધુને મોક્ષ માટે ઓછામાં ઓછું જ્ઞાન કેટલું જોઈએ? ભગવાને કીધું અષ્ટ પ્રવચન માતા, એ હોવું જોઈએ. કેમ ચાલવું, કેમ બોલવું, કેમ ખાવું, કેમ પીવું, કેમ વસ્તુનું વિસર્જન કરવું, અને મન ગુપ્તિ, વચન ગુપ્તિ, કાય. શાવકે સાધુને પ્રશ્ન પૂછ્યો કે તમે ત્રણ ગુપ્તીથી ગુપ્ત છો એટલે એનો અર્થ એનું પાલન કરો છો? સાધુએ કહ્યું, ભાઈ નથી કરતો, નથી કરતો, મને ભારે અફસોસ છે, હું નથી કરતો. કેમ સાહેબ આવું કહું છો? એને ધાર્યું નતું. હું આવું તો કહું, હા કરું છું, જુઓ તમે મારા જેવું કોણ કરે છે? એમ પણ કહું આવ્યો નથી. સાંભળજો, તમે કથા સામાન્ય નથી, અસામાન્ય છે. એને કહ્યું, નથી કરતો ભાઈ. ના, પેલું તો આ સાવક કોણ છે મને પૂછનાર? એક માર્ગ એ છે નીચે ઉતરવાનો, ઉપર ચડવાનો એ છે. સારું કર્યું એને યાદ કરાવ્યું મને કે હું મન ગુપ્તી, વચન ગુપ્તી ને કાય ગુપ્તીનું નથી કરતો ભાઈ, નથી કરતો. કઈ રીતે? એ મહાત્માએ કહ્યું, કહું તને, એક વખત હું એ ગ્રસ્તને ત્યાં વોરવા ગયો. બારીમાંથી પવન બહુ વાતો હતો, એ ગ્રસ્તની સ્ત્રીના માથા ઉપર જે ઓઢેલું હતું ખુલી ગયું. એને વેણી પહેરેલી હતી ફૂલ,
મારી પત્ની પણ ફૂલની વેણી પહેરતી હતી. મેં દીક્ષા લીધી એ પહેલે. હે સજ્જન, મને મારી પત્ની યાદ આવી. મનગુપ્તિનો ભંગ થઈ. મારી મનગુપ્તિનું પાલન મારું નથી. મને સ્પષ્ટ સમજાય છે. તમે આ શું કહો છો સાહેબ? હા તો સાંભળ, હવે તે પ્રશ્ન પૂછે તો પૂરો કરીએ. હા એક વખત ગ્રસ્ત રીતે હું વોરમાં ગયો. શ્રી દત્ત નામના ગ્રસ્ત ને તે જયારે હું વોરવા ગયો એ વખતે એને આગ્રહ કરે, પધારો મહારાજ. એને એની પત્નીને કીધું, ખપશે સાહેબ ને પેલું કેળાનું શાક, એમને ખપે એવું છે. શું એ કેળાનું શાક જે ખપે એવું છે? એની પત્ની અત્યંત ભાવથી મને વોરાવ્યું. હા એને કીધું, હજી વધારે. શું એને વોરવાની ખુશી હતી. મેં કહ્યું શાક મળે નહી અત્યારે તમે કેળાનું શાક ક્યાં મળે. મેં કહ્યું, શ્રી દત્ત શેઠ ને ત્યાં બોલ્યો. ઓહો, એને મને કઈ વરાવી હું નીકળી ગયો. એને શ્રી દત્ત શેઠ સાથે વેર હતું. એને રાજાને જઈને કહ્યું, તમારી વાડીમાં કેળા થાય છે, તમારી વાડીમાં કેળાની જે ચોરી થાય છે આ શ્રી દત્ત શેઠ કરે છે. રાજાએ શ્રી દત્ત શેઠ ને બોલાવી મંગાવવા સજા કરી. વચન ગુપ્તે મારી રહી, હું સાધુ છું, મારે કઈ નિદ્વત પડતી. ભગવાને સાધુ સાધુ એ સાચું જ બોલવું એવો આદેશ નથી આપ્યો. સાધુએ ભાષા સમિતિ વાપરવી, સાધુએ વચન ગુપ્તિ પાળવી એમ કહ્યું છે. તમે ઊંડાણમાં જજો. ચલો પૂછનાર કે તમે બસ કરો, મને સહન નથી થતું. આ તમે આટલી આટલી સૂક્ષ્મ સમિતિ ગુપ્તિમાં જ. એને કહું તું સાંભળી લે, એક વખત નો પ્રસંગ છે. હું સ્મશાન ની અંદર કાયો સર્ગ કરતો હતો. કાલ સર્ગ કરતા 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 થાકી ગયો. હા એ વખતે અમાવાસ્યાનો દિવસ હતો. આકાશમાં અંધારું ઘણું હતું. હાથના આંગળા પણ દેખાતા નહોતા. હું જમીન પર સૂઈ ગયો. હું સૂઈ ગયો એ વખતે જંગલની અંદર કેટલાક આવ્યા. એ કોઈ હશે કોણ એ તો મને ખબર નથી. હું તો નિંદ્રાધીન હતો. હા પરંતુ એમને પોતાને ભૂખ લાગેલી એટલે એમને અનાજ પકવવા માટે અગ્નિ સળગાવવાનું નક્કી કર્યું. અંધારામાં એમને દેખાતું નહોતું. એક જણાએ આમ કરીને આમ જોયું તો વાળ વગરનું મારું માથું એ કોઈ પથ્થર છે એમ સમજીને બીજો પથ્થર ગોઠવી અને એમાં એમને પોતે લાકડા મૂકીને સળગાવ્યા. લાકડા સળગતા જ મને એકદમ જા શું અગ્નિ સ્પર્શો એકદમ હાલી ગયો ને બેઠો થઈ. અરે રે પેલો કે આ શું થયું? મારી કાય ગુપ્તી રહી નહીં. ધન્ય છે કચ્છકુમારને માથા પર ખેરના અંગારા મૂકવા છતાં એમને પોતાને એમને કાય ગુપ્તીમાં અડગ રહ્યા, મન ગુપ્તીમાં અડગ રહ્યા, વચન ગુપ્તીમાં અડગ રહ્યા. એ પૂર્વના મહાત્માઓ શરીર પરથી ચામડી ઉતરડાઈ ગઈ. કહી રહ્યા છે કેવળ નામ થી કહી રહ્યા છે ને કેવળ જ્ઞાન થાય. સમજાય ને? હું તમને આ કહું છું, આમ કરવાથી કેવળ ના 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 અરે અરે મેં નહીં કર્યું, કર્મ ક્ષય થશે. ઇટ ઇઝ સો ઇઝ. હું તમને પ્રેમથી કહું છું, તમે એક વાર માર્ગ પર જાઓ. છ મહિના સમજ્યા ને? 22 જૂન છે, બસ તમે 6 મહિના જુઓ, બસ મૂકી દેજો. પછી કોઈ દવા તમે કરો ને 6 મહિના કરો ને ફેર ના પડે, ફેંકી દેજો. એ ડોક્ટર ને તો કોઈ ગધેડો આવ્યો તો. તમે કિરણભાઈ ને ગધેડાની ઉપમામાં મૂકશો ને શું ઉરાજી થઈ, તમને પકડી લેશે. ભગવાનનો માર્ગ છે આ, ભગવાનનો માર્ગ છે આ, ભાવનાની વાત છે. પ્રભુએ કહ્યું, હે નારદ, એ મયુરી એને જે 16 મહિના વિયોગ પડ્યો
એ કર્મ પુષ્ટ થઈ ગયું. પરંતુ પરંતુ એ બ્રાહ્મણ છોકરીને મનમાં શું મેં છોડી દીધી એ સારું થયું, કારણ કે એ નાનું મોરનું પંખી અને એની માં જે કૂદતા કૂદતા જતા હતા એની એને ખુશી થઈ. જો નહીં થઈ હોય તમે બે લેજો, નહીં અરે રે મેં ક્યાં છોડ્યું, તો બીજો કોર્સ બને, બીજો કોર્સ બને. સારું થયું મેં છોડી દીધું, એટલે 16 વર્ષે પડે છોકરો પાછો મળશે. નારદ એક મહત્વનો પ્રશ્ન પૂછો, હે પ્રભુ તમે આ જે વાત કરો છો છોકરાનો શું વાંક એની માનો વાત, એને માતા પિતા નો વિયોગ આપો. પ્રભુ શ્રીમંદર સ્વામી એ કહ્યું, હે નારદ, હા દરેકને એનું પોતાનું કર્મ જે પરિસ્થિતિમાં મૂકે છે. મહત્વની વાત આપણે આટલી સમજ્યા, દરેકને એનું પોતાનું કર્મ પરિસ્થિતિમાં મૂકે છે. એ વખતે હું ઘણી મહત્વની વાત કહું છું, હું ઘણી મહત્વની વાત હવે કહું છું. એ વખત હું અને તમે રિએક્ટ શું કરીએ છીએ એના ઉપર, નવો કર્મ બળ, કર્મને નિકાચિત બનાવવું અથવા કર્મનું સંક્રમણ કરવું, એને પરિવર્તન લાવવું અથવા કર્મની નિર્જરા આધાર રાખે છે. એ વખત કર્મની નિર્જરા થઈ જશે, તમને જે રિએક્શન આવશે, તમને શું આવે, કઈ બને તો તમને રિએક્શન તો આવે છે ને, તમને રિએક્શન આવે જ. તમે ડ્રાઈવ કરતા હો છો અને કોઈ રોંગ ઓવરટેક કરીને આગળ લઈ જાય, રિએક્શન આવ્યું. નાની વાત બને છે, રિએક્શન આવે છે. તમે રિએક્શન ને જુઓ. હું તમને આ મહાત્મા હોય છે આવી આપી છે, તમે કિરણભાઈ ને કોઈ યશ નહીં આપતા, બિલકુલ હું એ યશ ને લાયક નથી. મેં જે લીધું છે એ તમને આપી દઉં છું, તમે વિચાર એ કરજો તમને રિએક્શન શું આવ્યું. તમે વિચાર આ કરજો, પેલા આપણને બોલાવ્યા કે સ્ટેજમાં આવો આમ તેમ જો, પછી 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 નથી ગયો. હવે આપણને હવે $200 જોયો તો લઈ જાય, તું કહેતો તો ઠેકાણે બરાબર છે, એને કારણ હશે. હવે હું એ બબડા કર્યા જ કરું, કર્યા જ કરું, કર્યા જ કરું, અંતરાય વધતો જશે. અમે એક કર્યા કરીએ છીએ, જ્યારે કઈ બને છે અમને ન ગમતું, અમે જોઈએ છીએ ભાગ કોને માથે મૂકવો, પત્ની માથે મૂકવો, નવા નવી નોકરાની માથે મૂકવો, દીકરાની વહુ ગઈ વર્ષે પ્રજ્ઞાની આવી એના ઉપર મૂકવો, નવું ઘરમાં બાળક આવ્યો કોઈના ઉપર અમે મૂકીએ છીએ. જુઆ વહુ છપ્પર પગી આવીને હાથે આરતી શનિ ની પડોતી બેઠી છે, એટલે આ શનિ સમજ્યા ને, છાતી માથું પેટ બધા પર બેસશે તમને. આ બોલ્યા ને, આ બોલ્યા એટલે 10 ગુણો બેસશે. શનિ તો બેસશે, એ એના મિત્ર રાહુ કેતુ અને મંગળ ત્રણેય બોલાવશે, આવો આવો આવો, બેસવાની જગ્યા બહુ સારી છે, અમારું કર્મ અમે બાંધ્યું છે, તમે માફ કરજો. હું તમને મારીને તમારી વાત કરું છું, તમે એને હું કદાચ આખો એસ્ટ્રોલોજી સમજી લઈએ નહીં, કામની છે, હું તમને એની ના નથી કહેતો. પરંતુ આપણે ઘણા કર્મ બાંધ્યા છે, આપણે કર્મમાંથી બચવું છે. હું ને તમે કર્મમાંથી કેમ બચી શકીએ? નારદજીએ પૂછ્યું, મેં રાજકુમારે શું ગુનો કર્યો? મેં એમને કહ્યું, એક શાલિગ્રામ નામના નગરની અંદર, ગામની અંદર, હા, એક બ્રાહ્મણ ને એક બ્રાહ્મણી હતા, અભિમાની, પુષ્કળ અભિમાની. અમારો ધર્મ એના જેવો ઊંચો કોઈ નથી, જૈનો પ્રત્યે એમને ભારે ખીશ. બે છોકરા હતા, બે છોકરા હતા, એમાં અગ્નિભૂતિ અને વાયુભૂતિ નામના એ બે દીકરા, અગ્નિભૂતિ અને વાયુભૂતિ, એટલે પણ આ રીતે જ ખેડવેલા. જૈનો નો જબ્બર વિરોધ કર, નગર ની અંદર મોટા આચાર્ય મારે પધાર, પિતાએ ને માતાએ કહ્યું, હા ભણ્યા છો શું કામના છો, જઈ અને વાદ વિવાદમાં એને પરાજિત કરો, શું આખા નગરમાં તમારી ખ્યાતિ થશે. આને બે છોકરા મહાત્માની પાસે આવે તો પ્રસંગ ટૂંકામાં કહું છું, મને ઘણું હજી આમાં કેવું છે. હા અને બન્યું, મહાત્મા હારી ગયા. અભિમાન જ તમારે જીતવું છે. શાસ્ત્રકારે કીધું, નવકાર ગણીને જાઓ, નવકાર ગણીને જાઓ એટલે નમોને હૃદયમાં લઈને જાઓ,
નવકાર ગણો એટલે નમોરી અંતર નું ઉદાહરણ પડવા માં કેટલા ગણવા? ત્રણ. નમોરી અંતર, ના ના ના, ત્રણ વાર મન વચન કાયા થી હું નમ્ર બન, આ નવકાર છે. આ નવકાર છે. હા, અભિમાન માં આવે તો હારે, અભિમાન હારે જ, અભિમાન હાર્યા વગર રે નહીં. ચીન નો માન વિચારે કોન્ફ્યુશિયસ મૃત્યુ પથારી પર પડ્યો, શિષ્યો કહેવા લાગ્યા કે અમને કોઈ અંતિમ છેલ્લો બોધ આપો. હા, તો એને કહ્યું મારી નજીક આવો. એટલે શિષ્યો નજીક આવ્યા. હા, એને મોં ફાડ્યું. કોન્ફ્યુશિયસ વૃદ્ધ હતા, મોઢામાં દાંત હતા નહીં. મોં ફાડીને એને શિષ્યોને કહ્યું મારા મોઢામાં શું દેખાય છે? એમને કહ્યું તમારી જીભ દેખાય છે. શું? કે જુઓ તો ખરા એકાદ દાંત છે કે નહીં. તો કે ભગવાન એકે દાંત નથી. બસ કે મારો અંતિમ બોધ છે. શું બોધ? શિષ્ય જોઈ રહ્યા, શિષ્ય કે અમે કઈ સમજ્યા નહીં. મહાત્મા પુરુષોના વચન અમે પણ નથી સમજ્યા. એ શિષ્યો કોન્ફ્યુશિયસ ના શિષ્ય હતા એટલે અમે તરત પૂછ્યું, ભગવાન અમે સમજ્યા નહીં. આપણે પૂછતા નથી. મહારાજનું વ્યાખ્યાન પૂરું થયું, આપણે પૂછ્યું કે ભગવાન અમે સમજાયું નહીં, બે ત્રણ ચાઉ તો ઉપર થઈ ગયું, તમારે કહેવાનું શું છે મને કહો. આપણે સમજ્યા, હવે મહારાજ સમજે તો બહુ છે. આ દિવસ કિરણભાઈ એકલા સમજે ને તો બહુ છે. ના, કારણ કે એને પૂછ્યું અમને નહીં સમજાય. કોન્ફ્યુશિયસે કહ્યું, હા તમને એક વાર સમજાય છે, જીભ હું જન્મ્યો ત્યારથી આવી છે એટલે વહેલી જન્મી છે. દાંત પાછળથી જન્મ્યા છે. પાછળથી જન્મેલા દાંત તો અલ્પજીવી રહ્યા, કોઈ બચ્યો નહીં. જીભ હજી સબૂત છે. લોકો હાથ જોયા. એને કહ્યું કારણ, કારણ દાંત અક્કડ છે, અહંકારથી ભરેલા છે, ચૂરા ચૂરા થઈ ગયા. જીભ નમ્ર છે, જીભે નવકાર ને પચાવ્યો છે, જીભ હજી સાબુત છે. હા, એમને પૂછ્યું, નારદજી એ કહ્યું કે રાજકુમાર કયા કર્મથી આ દુઃખને પામ્યો? ભગવાને કહ્યું કે પેલા બે અગ્નિભૂતિ ને વાયુભૂતિ હારી ગયા. હારી ગયા અપશબ્દ બોલવા લાગ્યા. એટલે ગુરુ મહારાજ જ્ઞાની હતા. ગુરુ મહારાજે કહ્યું તમે આવી આવી ભાષા ન બોલો, પશુની ભાષા છે. એટલું તમે મને પશુ અમને કહો છો, એમને ઝઘડો કરવો હતો. એ મહાત્મા એ કહ્યું કહું આ ગામની અંદર ગયા ભવમાં તમે બે શિયાળિયા હતા. લોકો ઘણા ભેગા થયેલા અને આ ગામના એક ખેડૂતના ખેતરમાં તમે પોતે શિયાળીવા તરીકે શું ફરતા હતા. એક વખત પુષ્કળ વરસાદ પડ્યો, તમને ખાવા મળ્યું નહીં, એટલે એ ખેડૂતની ખેતી કરવાની જે વાદળી હતી એ તમે કરડતા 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 એટલી કડક હોય તમારા પેટમાં ગઈ, રાત્રે મરી ગયા તમે. સવારે ખેડૂત આવે ત્યારે બે ત્રણ દાડે વરસાદ રહ્યો ત્યારે ખેડૂતે જોયું, અરે રે આ શિયાળિયાઓ એ જ આ વાદળી ખીજાયો ભારે. હા, વાદળી નકામી થઈ ગઈ. એટલે એને કહ્યું ગામના ચમાર ને આના ચામડા માટે મને વાદરી કરી આવો. સાંભળી રે શું? અને એ ભવ્ય તમે મરી આ ગામમાં તમે બે શિયાળવા હતા. હા, આ પાડોશમાં આ બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા એને ભૂખે દીકરા તરીકે થયા. અને પેલો જે ખેડૂત હતો જ્ઞાની ભગવાન કહે છે એ મૃત્યુ પામ્યો અને મરીને એના દીકરાની પત્નીની કુખમાં પુત્ર તરીકે જન્મ્યો. લોકો જોઈ ગયા. શું? એને કહ્યું એ જન્મ્યો અને ત્યાર પછી થોડો સમજણો થયો. એક વાર ખેતરમાં જતા પિતા સાથે જે એનો આગલા બહુનો પુત્ર હતો જતા મેં જોયું છે, આ જોયું છે શિયાળવાની વાદળી જોઈ એને જાતિ સ્વરૂપ જ્ઞાન થઈ ગયું. ઓહો, હું મારા પુત્રનો જ પુત્ર થઈ ગયો. મારા દીકરાની વહુ હતી એને માં કેમ કહેવાય? મૂંગો થઈ ગયો, જો આ ટોળામાં ઊભો છે.
ઘરના બધા એમ સમજે છે કે એને બોલવાની ફેકલ્ટી નથી, એને જાતિ સ્મરણ જ્ઞાન થયું છે તે બોલતો નથી. એ છોકરો આગળ આવ્યો, ગુરુ મહારાજના ચરણમાં પડ્યો અને કીધું, ભગવાન હું પહેલી વાર બોલું છું, તમે કહ્યું એ સત્ય છે, એ જ સત્ય છે, આ પ્રમાણે સત્ય છે. તમે વિચાર કરજો સાહેબ, આ પ્રમાણે સત્ય છે. તો જોઈ રહ્યા સમજ્યા ને, અને ગુરુ મહારાજ કહી રહ્યા છે વાદળી જોવી છે તમારા આગલા ભાવ ને. હા, નાનો પિતા પણ ઉભેલો હતો જે એનો આગલા ભાવ નો પુત્ર હતો. એ કે હા, શિયાળના ચામડાની બનાવેલી વાદળી અમારે ત્યાં છે. સમજ્યા ને, લોકો એકદમ ખીજવવા લાગ્યા. શું આ બે જણને લોકો ખીજવવા લાગ્યા, શિયાળમાં ભટજી, શિયાળમાં ભટજી, શિયાળમાં ભટજી. એ બે જણા નરસિંહને ઘેર જતા રહ્યા. એની માં અને બાપ કહેવા લાગ્યા, તમે મારું નામ બોલ્યું, હજી બગડ્યું નથી, રાત્રે ઊંઘશે ને એ મહાત્મા કે મહારાજ. એ લોકો સમજ્યા, દારીઓ લઈને મારવા માટે ગયા. એ મહાત્મા નગરની બહાર મનોરમ નામના ઉદ્યાનમાં સુમન યક્ષ નામનું એક યક્ષનું મંદિર હતું, એની અંદર મહાત્માઓ ઉતરેલા, નિદ્રાધીન થયેલા હતા. પેલા લઈ અને આવ્યા મંદિર પ્રવેશ કર્યો કે એ મહાત્મા સુતા હોય મારીએ એને. સુમન યક્ષ પ્રગટ થયો, સ્થિર કરી દીધા. પથ્થરનું પુતળો એ મહાત્મા વાત ધારિયા ઉભા છે. શું પથકાર થઈ ગયો, લોકો ભેગા હતા એમને જોયા. સમજ્યા ને, મહાત્મા એ કહ્યું કે અરે રે, અમને કોઈ છોડાવે, એના મા બાપ આવ્યા. શું એ મહાત્માને કહેવા લાગ્યા, કા તો બાળકો છે, ગાડા છે, તમે એમને મુક્ત કરો. જયારે મહારાજે કીધું, ભાઈ અમે આવું કરીએ નહીં, કોઈ દિવસ અમારો વધ કરે તો પણ. યક્ષને પ્રાર્થના કરી, એટલે યક્ષે મૂર્તિમાંથી કહ્યું, હા, કે જો એ લોકો દીક્ષા લે તો એને મુક્ત કરો, ધર્મને માર્ગે વળે તો મુક્ત કરો. મુક્ત થયા એ બે જણાએ કહ્યું, અવશ્ય દુર્ભાવ થવાથી અમારી આ ગતિ થઈ છે. જે મહાત્માના મૃત્યુ નિપજાવવાનો મેં વિચાર કર્યો, એ મહાત્માની જીવનભર સેવા કરીશ. સિમંદર સ્વામી, ભગવાન સિમંદર સ્વામી નારદજીને કહી રહ્યા છે, દુશ્મણીના છોકરાનું શું કર્મ હતું. અને ત્યાર પછી ભગવાન સિમંદર સ્વામીએ કહ્યું, હા, એ બે જણા મૃત્યુ પામી, દેવલોકમાં થઈ, અને આજ નગરની અંદર અરહંદાસ નામના શેઠના બે પુત્રો થયા. અરહંદાસ શેઠે દીક્ષા લીધી. એ વખતે મહેન્દ્રસુરી નામના અતિશયવંત જ્ઞાની ભગવંત પાસે એને દીક્ષા લીધી. એ વખતે બે છોકરા, ધર્મ પ્રત્યેને પ્રેમ હતો, એ પોતાના પિતા એવા મુનિને વંદન કરવા માટે આવી રહ્યા હતા. અને એ વખતે રસ્તામાં એક શંડાલે કૂતરી લઈને જતો હતો, તો એના ઉપર બે છોકરાઓને ભાવ થઈ ગયો. સમજાય ને? એટલે છોકરાએ પૂછ્યું, ત્યાં કૂતરી આપવી છે? હા, પેલો શંડાલ કે નહીં, એ તો મારી સાથે ને સાથે છે, મને પોતાને શિકાર લેવો હોય તો કામ લાગે એમ છે. શું એ વાત કરતા હતા ને, મુનિ મહારાજ અરહન મુનિ પાસે આવ્યા, વંદન કર્યું. ગુરુને આ બે છોકરાઓએ પૂછ્યું કે સાહેબ, આ ચંડાળ ઉપર, કૂતરી ઉપર અમને કેમ ભાવ થયો? તો કે એ તમારા પેલા બ્રાહ્મણ માતા પિતા છે, એ મરીને ભવાંતરમાં ભટકતા અહીંયા આ પિતા છે, ચંડાળ બન્યો છે, આ માતા છે કૂતરી બની. માતા છે કૂતરી બની છે. શું આખી વાત કહી? એ વાત કહેતા કહેતા એ કૂતરીને જાતિ સ્મરણ જ્ઞાન થઈ ગયું. જાતિ સ્મરણ જ્ઞાન પશુને પણ થઈ શકે. જાતિ સ્મરણ એટલે પૂર્વના બહુ યાદ આવવા. કૂતરી જમીન સાથે માથું ભટકાવા લાગી, એની આંખમાં આંસુઓની ધારા વહેતી હતી, કૂતરીની આંખમાં. બસ આ પરિસ્થિતિમાં એને આ જોઈને ચંડાળ આમ સાંભળી રહેલો, ચંડાળ ને જાતે થોડું જ્ઞાન. એ બે જણા કહ્યું, અમે શું કરીએ? શું હું આ કૂતરીને મૂકી શકતો નથી, હું દીક્ષા લઈ શકતો નથી. એ મહાત્માએ કહ્યું, એક મહિનો આયુષ્ય તારું બાકી છે,
એક મહિનો ચંડાલે કીધું અણસન કરું છું. અણસન કરી એ ચંડાલ દેવલોકમાં ગયો. એ કુતરી આ નગર ની અંદર રાજકુમારી થઈ. શું ભગવાન સિમંદર સ્વામી કહી રહ્યા છે? હા, પેલા બે ભાઈઓ એ દીક્ષા લીધી. એ દીક્ષા લઈ મધુ અને કૈટવ નામના એક મોટા રાજ્ય ની અંદર રાજાના પુત્રો. ઘણી લાંબી વાત છે, સમજા ને. એ મધુ રાજા જે હતો એનો નાનો ભાઈ યુવરાજ કૈટવ હતો, મહારાજા ધીરાજ હતો, પુષ્કળ સમૃદ્ધિ હતી. એમાં એક વખતે એક નગર થી બીજે નગર જતા કોઈ મામૂલી રાજાએ એમને કહ્યું, અમારે ત્યાં મહારાજા મહેમાન રહો તમે. એને ત્યાં મહેમાન રહેતા એની પત્નીને જોઈ અને મહારાજા મધુને મોહ થઈ ગયો. એને કીધું આને ઉચકીને લઈ જવો. એને ઉચકીને લઈ જવામાં આવ્યું. પાછળથી પેલા નાના રાજાને ખબર પડી. એ રાજ્ય છોડીને ગાઢો થઈને તાપસ બની ગયો. પેલીને પરાણે એના ઉપર ફરજ લાદીને એને પોતાની પટરાણી બનાવી. વર્ષો વીતી ગયા. એક વખતે દાપર એના વાળનું ઠેકાણું નહીં, ખાવાનું ઠેકાણું નહીં. એને જોઈને એની જે પત્ની હતી ચંદ્રાબા નામની, જે આ મધુરાજાની મહારાણી બની હતી, ચંદ્રાબાએ મધુરાજાને કીધું, મહારાજ અમારા પતિની અવદશા જો, મારે લીધે થઈ છે, મારા રૂપને લીધે થઈ છે, ધિક્કાર છે મને. અને મધુરાજા સાંભળી દે. મધુરાજાએ કહ્યું, તારે લીધે નથી થઈ, એ મારે લીધે, અવશ્ય મારે લીધે થઈ છે. મને આવી વાસના જો ન જાગી હોત આ બને એનું પ્રાયશ્ચિત એક જ છે. મધુરાજાએ દીક્ષા લીધી. એ મધુરાજાનો જીવ મરી અને રુક્ષ્મિણીનો પુત્ર પ્રદ્યુમ્ન થયો. આજે છે અને પેલો તાપસ હતો, ક્યારે વેર લઉં ક્યારે વેર લઉં, એ મરી અને વેંતર દેવતા થયો. બાળકનો જન્મ થતા એ વેંતર દેવતા જતો તો એને લાગ્યું આનું વેર લઉં, એને એને ઉચકી લીધો. પરંતુ મધુ રાજાએ જે પશ્ચાતાપ કર્યો હતો, હે નારદ, અંતિમ સમયે મધુ રાજાએ જે પશ્ચાતાપ કર્યો હતો એને લીધે જ્યારે વ્યંતર એને લઈને જતો હતો, એ વખતે કોઈ કોઈ મહાત્માને કેવળ જ્ઞાન થયેલું એનો ઉત્સવ ઉજવી અને ઇન્દ્ર મહારાજા જતા હતા એને જોઈને ગભરાયો, એટલે એને શિલા ઉપર બાળક મૂકી દીધું. અને એક વિદ્યાધર રાજા એને લઈ ગયો છે. 16 વર્ષની ઉંમરનો થશે ત્યારે પાછો મળશે. વાત તો ઘણી લાંબી છે. આ પ્રદ્યુમ્ન ચરિત્રની આ કથા સમજાને. સિમંદર સ્વામી ભગવાન અહીંયા આપણને મહત્વ જે છે એ સિમંદર આ મહાવિદેમાં 4 તીર્થંકરો છે, 1, 2, 3 અને 4. શું? અને એ 4 તીર્થંકરો જંબુદ્વીપની અંદર છે, 8 તીર્થંકરો ધાતકી ખંડ ની અંદર છે અને બીજા 8 તીર્થંકરો અર્ધ પુષ્કર ની અંદર છે. તો હવે આ જે આની અંદર છે સમજાને, આ 4 તીર્થંકરો એમાં મેં તમને કહ્યું એમ મારી અને તમારી વધારેમાં વધારે નજીક જો કોઈ તીર્થંકર હોય, વધારેમાં વધારે નજીક જો કોઈ તીર્થંકર હોય સિમંદર સ્વામી છે. ઈશાન ખૂણામાં છે, પૂર્વ અને ઉત્તરની વચ્ચે. એટલે આપણે ત્યાં સવારે પૂર્વ અને ઉત્તરની વચ્ચે પ્રણામ કરવાનો રિવાજ છે. આપણે પ્રણામ એ માટે કરીએ છીએ, અહીંયાથી સિમંદર સ્વામીને યાદ કરીએ છીએ. મહત્વની વાત મેં તમને કહ્યું એમ, એ સિમંદર સ્વામી જે છે સજીવ છે. એક આરાધનાની મોટી વાત આ છે. આનો જેટલો વિસ્તાર હું તમને કહું એટલો ઓછો છે. તમે સમજ્યા ને, આ જે આખો ભાગ છે એનું જ આપણે વર્ણન કર્યું છે. આ જે છે સમજ્યા, શું ઓરિજેન્ટલ છે આ, શું અને આ જે છે પરપેન્ડિક્યુલર છે. આ પરપેન્ડિક્યુલર છે, કાં તો ઉપર ને કાં તો નીચે. શું? આપણી પોતાની અંદર પણ ઉપર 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 જે જે પરપેન્ડિક્યુલર છે. શું? દિવ્યતા, ઉચ્ચ ભાવો, ક્ષમા આપવી, જતું કરવું, લેટ ગો, તમે ઊંચે જતા જશો. અને
સાયકોલોજીકલ નેગેટિવ ચીજો કેટલી છે બતાવવા માટે છે, એ બતાવવા માટે છે. 50 વર્ષ પછી વૈજ્ઞાનિકો પાસે ને એ 18 નું આ ડિવિઝન દરેક આજે હેલ્થ માટે સેમા કેટલી કેલરી છે ને કયું ફૂડ લેવું ન લેવું લેવું ન લેવું 50 વર્ષ પછીની પ્રજા એ જોતી હશે, લી જોતી હશે કયો ભાવ કરવો કયો ન કરવો, કયો કરવો ને કયો ન કરવો, આટલા સાવધ થશે. તમે ધ્યાન રાખજો. શું તો એ આ આ આ જે આપણી પાસે વર્ણન છે, હા, એમાં વચ્ચે જંબુદ્વીપ છે, આજુબાજુ સમુદ્ર, પાછો દ્વીપ, પાછો સમુદ્ર, પાછો દ્વીપ, અસંખ્યાતા છે. છેલ્લા સમુદ્રનું નામ છેલ્લે શું છે, દ્વીપ છે કે સમુદ્ર? સમુદ્ર છે. એનું નામ છે સ્વયંભૂ રમણ સમુદ્ર. પણ કેટલા છે? 10 છે, 20 છે, 40 છે, 200 છે, 2000 છે, 50,000 છે, 5,00,000 છે, 50 કરોડ છે. અસંખ્યાતા છે. અસંખ્યાતા એક સંખ્યા છે. અસંખ્યાતા એક સંખ્યા છે. ઘણા મીડા લાગે, તમે ઘંટા ઘંટા કંટાળો આવે એવી એક સંખ્યા છે. એટલા એ આમ છે, આમ છે, આમ શું અને આમ છે. અને આ જે નીચે નરક પૃથ્વીઓ છે, સંકોચ છે. તમે આનો અર્થ નહીં કહેતા, કિરણભાઈ કહેતા હતા કે નરક અંદર છે અને દેવલોક પણ અંદર છે. તમે કહો તો એમ કેજો, નરક બહાર છે, દેવલોક બહાર છે, એવી જ રીતે નરક અંદર છે, દેવલોક અંદર છે. હા, શાસ્ત્રકારે આ કહ્યું છે, મહાવિદ્ય ક્ષેત્ર બહાર છે, મહાવિદ્ય ક્ષેત્ર અંદર છે, સિદ્ધશિલા બહાર છે, સિદ્ધશિલા અંદર છે, ભગવાન બહાર છે, ભગવાન અંદર છે. બહાર અને અંદર નું સિંક્રોનાઇઝેશન કરવાનું છે. આ મહત્વની વાત છે. સાધના શરૂ ત્યારે થાય. તમે સાધના શરૂ નહીં કરતા, સમજો તો ખરા, તમે વિચાર તો સમજો. હું ને તમે ઉત્તર ધ્રુવ દક્ષિણ ધ્રુવ ન જઈએ, પણ કોઈ જગ્યાએ 6 મહિના રાત્રિ છે, 6 મહિના દિવસ છે, એ વાત તમે સાંભળો તો ખરા. ન સાંભળવામાં શું જાય છે તમને? આ સાંભળવાની વાત છે, મને એને તમને સમજાય. હા, કે કોઈ કે આ વિજ્ઞાન પણ અહીંયા કહેલું છે ના. હવે જે મહત્વ જેને હું આરાધના કહું છું, આપણે આ દેવલોકો ઉપર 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 એની બધી ખૂબ વ્યવસ્થા છે, સમજ્યા ને? હું લાગ પડે મિનિમમ 15 વાર્તાલાપ જો કરું તો તમને આનું અને આ અઢી દ્વીપ અને અસંખ્યાત અદ્વીપ સમુદ્ર નું કઈક મને કઈક સેટિસ્ફેક્ટરી કહી શકું. મેં તમને મને કઈ સેટિસ્ફેક્ટરી કહ્યું નથી, કઈ કહ્યું નથી. તો હું તમને કહી દઉં, 15 વાર્તાલાપ જે રીતે આપણે બેસીએ છીએ સવારથી સાધનો, કેવું ઘણું ઘણું કપડું છે, સમજ્યા? આ દેવતાઓની સ્થિતિ કઈ છે, એ દેવતાઓનો આહાર, એ દેવતાઓનો નિહાર, જેમ જેમ ઉપર દેવલોક જતા જાય એમ સેક્સની વૃત્તિ કેટલી ઘટતી જાય છે, જેમ જેમ નીચે નીચે જતા જાય, કારણ કે અહીંયા પણ ભૂત પ્રેત પલિત વગેરે છે, એને દેવતાઓ કહેવામાં આવે છે, ભવનપતિ દેવતાઓ કહેવામાં આવ્યા છે, જેને ત્યાં આપણે ધનેન્દ્રને પદ્માવતી કહીએ અહીંયા છે, શક્ર ઇન્દ્ર જે છે ઉપર છે. શું એટલે જે આ બધાનું વર્ણન, એમાંનું કંઈ હું તમને કહી શક્યો નથી, ક્ષમા કરજો. એ માટે તમારી સર્વેની અંતઃકરણપૂર્વક હું માફી માંગી લઉં છું. મને જે મહત્વની વસ્તુ કહેવી છે, ઈચ્છાવી છે, આપણે આ વખતના આ સ્વાધ્યાયો ચાવી માટે કર્યા છે. દર વખત તમને કહેતો જો આ ચાવી છે, તમે હાથમાં નહીં લેતા, તમે ગીતામાં નહીં મૂકતા, તમે કહેજો આ ચાવી કહેવાય.
તમે એટલો ખ્યાલ રાખજો એનાથી કોઈ રક્ત ભંડાર ઉગડી જશે તમારી પોતાની અંદર, એનું હું તમને વચન આપું છું. તમે જો એક ચાવી પકડી શકશો, મેં અત્યાર સુધીમાં તમને જે કહી છે માની એક નવકાર ચક્રોમાં ગણવો, નમો હરિહંતાન નમો સિદ્ધાર્થ, ચાવી છે, ચાવી છે. શું નવકાર જાગ્રત થઈ જશે. હા, અશુભ ભાવધારા તોડો, શુભ ભાવધારાને પુષ્ટ બનાવો. કોઈનું કઈ જોઈ તમને ખુશી થઈ, પ્રશંસા કરો, બહુ સરસ, એને સરસ કામ કર્યું, તમે પ્રશંસા કરો. તમને નાખુશી થઈ, હા સમજો, નેગેટિવ બન્યું. જે ચીજની તમને નાખુશી થઈ છે એને મર્સિડીઝ ગાડી લીધી ને તમે નારાજ થઈ ગયા, અરે તેલ રડાયું પેટમાં, તેલ પીધા વગર, હા જુલાબ લેવો હોય અને તેલ પીવાનું આવે છે એ રંડ્યું ત્યારે મોઢું બગડતું હોય છે. મેં પીધું છે, મારી મા મને પાતી હતી, મારી માના ગયા પછી પણ મેં પીધું છે. આજે પણ એનું નામ સાંભળી ગમતું નથી, હા નથી ગમતું, નથી ગમતું, એ નેગેટિવ છે, નથી ગમતું, એ નેગેટિવ. તમે કોઈ, હું નાનો હતો તો મને પોતાને ટીંડોલાનું શાક ભાવતું નહોતું. હું કહેતો ટીંડોલા કોણ ખાય, બુદ્ધિમંદ થઈ આમ કહેતો. એક મહાત્મા મને મળ્યા આબુમાં, મારી સામે જોયું મને પરિચય હતો. બે દિવસ હું કલાક કલાક, દોઢ કલાક, અઢી કલાક બેઠો હતો. એટલે મેં કહ્યું નહીં, મેં કીધું હમકો એક એસી ઇમ્પ્રેશન હે કે ટિંડોલા સે બુદ્ધિમંદ હોતી હૈ. મને કે તુમ્હારા જન્મ ટિંડોલા મેં હુઆ. હું તમને ઉદ્ધત કરતી કરું, મહાત્મા કહી શકે, હું સમજાને જે કડવું કે એકદમ. હું એ મહાત્માઓને મળ્યો છું, એ કે દેવકો કહેતે હો તુમ, હે હા ભાઈ સાહેબ, ઓ બંબઈ કે હો ને કા મરિંડા રહેતે હો, સાવધ રહેવું આપણે, આમ જરા પાછા ખતું. હા મહાત્મા જે ખામી ને કાઢે, મહાત્મા ભૂલ કાઢે. એમને જયારે મને કહ્યું, મેં આજ જોયું, એ દિવસે પ્રતિજ્ઞા લીધી, તમે માનશો ને મેં 1.5 વર્ષ સુધી એકલા ટીડોલા ખાતા છું, શાકમાં ઘરમાં મેં કહી રાખ્યું. આજે પણ મને હિરણ્યાને હું હુંકારી ગણું છું, એની પ્રશંસા કરું છું. અહીંયા 22 દાડા 1 મહિનો થયો, 22મી તારીખે હું આવ્યો હતો અહીંયા, હિરણ્યું લેવાની જરૂર નથી પડી. મુંબઈમાં 10 દાડે મહિનામાં 3 વખત લઉં છું, પ્રેમથી લઉં છું, પ્રેમથી. મારા દીકરાની હું મને કહેતો ભાઈ ગરમ ચા સાથે રાખો ને, હું ઓછી અસર થાય. મેં કીધું નહીં, કીધું મિત્ર છે મારો, મારો મિત્ર હોય તો. હું પરિવર્તનની વાત કરું છું, મારા ગુણની નથી કરતો, મારામાં અવગુણ ઘણા છે જે હું જોઉં છું સ્પષ્ટ. ચાવી છે શુભ ભાવધારા ને અશુભ ભાવધારા, અશુભ ભાવધારા તોડવા માંડો, શુભ ભાવધારાને તમે પુષ્ટ કરો. ચાવી છે, મને મહત્વ ચાવીનું છે. મહાત્માઓને મળીને આવી ચાવીઓ પ્રાપ્ત થઈ છે, અને એમાંની એક ચાવી જે હું તમને આજે કહું છું, ચાવી મહાત્મા પાસેથી મળી છે. જે મહાત્માને તમે સર્વે ઓળખો છો, તમારો મને મોટો વર્ગ, ભગવાન માનતું સૂરી મહારાજ નું ભક્તામર, એમને એ ચાવી ભક્તામર માં આપી છે. ભક્તામરમાં ચાવીઓ આવી, 48 ગાથામાં તમને કહું છું, 48 ચાવીઓ છે. 48 કર્મ પ્રકૃતિને કઈ રીતે તોડવી. અત્યારે આપણે બીજી 47 ચાવીઓમાં જતા નથી, આ એક ચાવી જોઈએ છે. શ્લોક છે, શાંતરાગરુચિ ભી પરમાનુભિ સ્વમ,
निर्मापित त्रिभुवन कललाम भूत तावंत एव खलु ते पणव पृथिव्याम यत्ते समानम परम नहि रूपमस्ति। આ શ્લોક નો હું તમને અર્થ કરું, ભગવાન ઋષભદેવ ની સ્તુતિ કરતા માનતો સુધી મહારાજે કહ્યું છે, ના શાંત રાગ રુચિ ભી પરમાણુ વિશ્વ, એ પરમાણુ અવતારિક શરીર બનાવનારા એ પરમાણુ, હા કેવા પરમાણુ, હા જેને જોઈને એ પરમાણુ, એમાંથી એ પરમાણુ માંથી જો દેહ બન્યો હોય તો જોવા માત્ર થી આપણને શાંતિ થઈ જાય, એને જોઈએ ને આપણને શાંતિ થાય। પ્રભુ ભગવાન શબ્દે માતા મરુદેવી ના નંદન, તમને પોતાને જે દેહ મળ્યો એના જે પરમાણુઓ છે, હા સમતા રસથી એટલા ભરેલા છે, એટલા શાંત છે, એની કોઈ ક્વોલિટી ના, એટલે લોકોત્તર છે, એટલે જોવા માત્ર થી જેને જોવા માત્ર થી આવેશ આવ્યો હોય શાંત થઈ જાય, પ્રભુને જુએ તો 98 પુત્ર તમારા રાજ માટે લડતા હતા, તમને જોતા શાંત, તમારા દેહના પરમાણુ મહાતાકાત છે। એ શાંત રાગ રુચિ ભી પરમાણુ વિશ્વમ નિર્માપિત ત્રિભુવનૈ કલલામ ભૂત, આ ત્રણ ભુવન ની અંદર આવા જે પરમાણુઓ છે, તમે કેવા છો પ્રભુ, લલામ ભૂત, ત્રણ ભુવન માં તમે મસ્તક પર ની માળા સમાન છો, હેવા હે પ્રભુ, આ જે પરમાણુઓ થી તમારો દેહ બન્યો છે, તાવંત એવ ખલુ તે પણ પૃથ્વ્યામ, આ પૃથ્વી ઉપર આટલા જ પરમાણુ છે, અને એને લીધે તમારા જેવો બીજો કોઈનો દેહ નથી। ચાવી છે, દરેક ચાવી ખોલવી પડે, ગુરુગમ થી પ્રાપ્ત થાય, ગુરુગમ થી પ્રાપ્ત થાય, આ મહત્વની વાત છે। આ ચાવી એવી રીતે નથી કે બજારમાં મળતી હોય કે આપણે જઈને તરત ખિતામાંથી $2 આપીએ એટલે ચાવી મળી જાય, ને $2 આપીએ એટલે પેલો ચાવી બનાવી આપે આપણને, આ ચાવી બનતી નથી, આ 700 ચાવીઓ છે, એ તમને ગુરુગમ થી પણ। નાગાર્જુન નામનો રસાયણ શાસ્ત્રી હતો, એને સાંભળ્યું હા કે જૈન આચાર્ય આકાશમાં ઉડે છે, કેવી રીતે ઉડે છે, પગ ઉપર લેપ લગાડે છે, કઈ લેપ લગાડે, એ કે લેપ લગાડે, હા હું માન રસાયણ શાસ્ત્રી છું, એવો લેપ કે જેથી ફોર્સ ઓફ ગ્રેવિટી ઓછી થઈ જાય, શું એના મગજમાં નહીં આવે, કોણ આચાર્ય પાદલિપ્ત સુધી, એનું નામ જ હતું પગે લેપ લગાડનારા, પાદલિપ્ત, જેના પગ ઉપર લેપ લગાડે, જેને પાલિત્રાના વશ્યો, જેના નામ ઉપર શ્રી સૌરાષ્ટ્રમાં શત્રુંજય પાસે પાલિતાણાનું નગર વસ્યું, પાલિતાણાનું મૂળ નામ છે પાદલિપ્તપુર, તો એ એમનો શિષ્ય થઈ ગયો, એ એવું શીખી લઉં આ શું છે, અને અને આચાર્ય મહારાજ પ્રાત કાળે ઉઠી શું સૂર્ય અમુક સમય ઉદયમાં આવે એ લેપ લગાડીને ઉડતા, અને ઉડીને સમેત શિખર આબુ ગિરનાર શત્રુંજય એમ 5 જુદા જુદા તીર્થોની યાત્રા કરી આવી પછી નૌકારથી કરતો, પેલો શું કરતો, મારા જેવા આવે ને પાણી લઈને ઉભો રહેતા, એમના પગ ધો શું એ નજીક એટલો આવી ગયો, એને બીજા શિષ્યો પાસેથી કામ લઈ લીધું, હા ઉભો, પછી મહારાજ જેવા અંદર જાય પગ લુછી કાઢે, મહારાજ અંદર જાય બધું પાણી ભેગું કરી દે, બધું ભેગું કરી દે, પછી સૂંઘે તપાસે લગાડે, સમજા ને, એને શોધી કર, આ પાણીની અંદર જુદા જુદા 32 સાચો 32 આવે, પેલામાં જેમ 32 ની વાત છે, જુદા જુદા 32 ઔષધ ભેળવવામાં આવે છે, શ્રી કેસરિયા મોદક માં પણ 32 ની વાત આવે છે, અને શાલીભદ્ર ની પત્ની ની 32 વાત છે, એ પાછી 32 વાત આવે છે શાસ્ત્રમાં, આમાં 32 ઔષધો ભેળવવામાં આવ્યા છે, કઈ ક્વોન્ટિટીમાં ને કઈ માત્રામાં એ પણ એને શોધી કાઢ્યો, અને એક દિવસ એને એનો લેપ બનાવી એના પગે લગાડીને ઉડ્યો, સંકલ્પ કર્યો એટલે ઉડ્યો,
આને ઉડ્યો ને દબાત લઈને પડ્યો એકદમ અવાજ ગુણવાર જોવા થઈ ગયા. શું થયું? બહાર જોયું પેલો પડેલો, બીજા શિષ્યો દોડી આવ્યા. ગુરુ મહારાજ નજીક ગયા, માથે હાથ ફેર્યો, માથું ખોળામાં. ગુરુ મહારાજ જોઈ જોયું, ગુરુ મહારાજ અર્ધિક ક્ષણમાં સમજી જાય, સમજ્યા ને. ગુરુ મહારાજ ને જોઈને ઝંખવાનો પડ્યો. ગુરુ મહારાજે કીધું, બેટા કોઈ ભૂલ થઈ તારી લાગે છે. એમને કીધું, એ આ શું કરવા માંડ્યું તે? હું આવતો એમ તો હા, અને હું એટલે ગુરુ નથી. હા, નહીં તો ક્યારે ના થઈ ગયો. ગુરુ થયે થવાતું નથી, આ સમજી નાખો. હા, ઇટ હેઝ બીન સ્પિરિચ્યુઅલ. સ્પિરિચ્યુઅલ પાત્રતા એટલે ઇવોલ્વ થઈ હોય. એને કહ્યું, બેટા કોઈ ભૂલ થઈ લાગે. સુતા સુતા આંખમાં આંસુ હતા. હા, એને હાથ જોડીને કીધું, ભગવાન શું ભૂલ જ થઈ જશે, મોટી ભૂલ એ થઈ તમારી આજ્ઞા મેં લીધી નથી. કઈ વાંધો નહીં, શું શું ચીજો ભેગી કરી, બત્રે કયા પ્રમાણમાં? આ પ્રમાણમાં. ગુરુ મહારાજે કીધું, બિલકુલ બરાબર છે. પેલાને આશ્ચર્ય થઈ ગયું, તો એને કીધું, તો ભૂલ શું થઈ? ગુરુ મહારાજે કહ્યું, હા, લેપ શેમાં તૈયાર કર્યો હતો? એ કે પાણીમાં. કે બેટા પાણીમાં ન થાય, ભાતના ઓસામણમાં કરવો જોઈએ. ભાવની સાત્વિકતા હું ગુરુ ને બતાવી દઉં. જુઓ, હું ઉડું છું ગુરુ મહારાજ, જઉં છું. તમે જતા હતા ના, ભાવની સાત્વિકતા આપી છું. જો ભાવની સાત્વિકતા આવે એટલે ચાવી ગુરુ કમ છે. ઐશાંત રાગરચવી પરમાણુ વિશ્વમ. હે ભગવાન, આ પૃથ્વી ઉપર એટલા જ પરમાણુ છે, તમારો દેહ તૈયાર થાય. તમે અંદર જજો, આ પરમાણુ સેના છે, ઔદારિક દેહના છે. ક્યાં છે ઋષભદેવ? ક્યાં થયા? અહીંયા થયા. કપરી વાત છે, તમે થોડી એકાગ્રતા કરશો તો તમને સમજાઈ જશે. ઋષભદેવ નો દેહ તૈયાર કરવા માટે કેટલા પરમાણુ જોઈએ? 500 ધનુષ શીખાયા હતી એમને. હા, પછી એની અંદર થી એક તીર્થંકર હોય ત્યારે બીજા તો થાય નહીં, અજીતના થયા ત્યારે 450 ધનુષ. 50 ધનુષ ની કાયા જેટલો સ્ટોપ એમને બેલેન્સ માં. આવતા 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 પરસ્તાતના સમયમાં, અને પછી આજે આજે કોઈ ઉપયોગ કરતું નથી. સ્ટોક એમને પડ્યો છે, એટલો બધો પડ્યો છે કે બધા જો આરાધના કરે તો એ સ્ટોક મેગ્નેટાઇઝ કરી અને એનો એક અંશ આપણે આપણામાં લઈ શકીએ. સ્ટોકમાં પ્રકૃતિમાં પડેલો છે. આ પૃથ્વી ઉપર અત્યારે એનો કોઈ ઉપયોગ નથી. આ ભરત ક્ષેત્રની અંદર શું એને કોઈ મેગ્નેટાઇઝ કરતું નથી. ત્યાંની મહાત્માઓ કઈ કરતા હશે? હા, કઈ રીતે થાય આ ઉપયોગમાં જે આવે એ કઈ રીતે આવે એ આપવાનો એક જ માર્ગ. અને એ માર્ગ અત્યારે જીવંત સજીવ ઔદારિક દેહમાં જે તીર્થંકર વિચરતા હો એ તીર્થંકરનું ધ્યાન કરવાનું છે. તમે જો એ તીર્થંકરનું ધ્યાન કરો, શું મહાવીર સ્વામીનું તમે ધ્યાન સમવસરણમાં બેઠેલા કરો, તે સમવસરણમાં પૂર્વે બેઠેલા ઋષભદેવ કરોડો અબજો વર્ષ પહેલા બેઠેલા હતા. હા, અત્યારે આ ધ્યાનની ગાથા છે. જો તમારામાંથી જેને અભ્યાસ કર્યો એને, હા, શું 34 અતિશય જુવા, 34 અતિશયોથી યુક્ત, અઠ મહાપાડિયેર કહે સોહા, અને 8 મહાપ્રાતિહાર્ય વડે શોભતા સમવસરણનું ધ્યાન છે.
જેમને પોતે અનેકના ઉદ્ધાર માટે તીર્થ સ્થાપ્યું છે એવા ગય મોહ, જેને કેવળ જ્ઞાન પ્રગટ થયું છે જેનો મોહ ગયો છે, જાયે અબ્બા પયત્તેનમ, જાયે અબ્બા ધ્યાન કરવું પયત્તેનમ, પ્રયત્નથી એટલે વિથ ઓલ એફર્ટ્સ સમવસ્થરણમાં બેઠેલા એવા તીર્થંકર પરમાત્મા દેશના આપી રહ્યા છે. પુષ્કળ વર્ણન છે સર, ઘણા ઘણા આના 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 ચિત્રો મેં તમને વિઝ્યુલાઇઝેશન કહ્યું ને, જેમ એક દાડો મેં તમને કહ્યું તું મહાવીર ક્ષેત્રમાંથી મંદિર સ્વામી સોનાના સિંહાસણજી, ચિત્ર છે, ઇટ અ પેઇન્ટિંગ, રૂપાના ત્યાં છત્ર બિરાજે રત્નમણી માદિવા દીપેજી, કુંકુમ વર્ણી ત્યાં ગૌલી બિરાજે મોતીના અક્ષત સારેજી, ત્યાં બેઠા થી મંદિર સ્વામી બોલે મધુરી વાણીજી. તમને વિઝ્યુલાઇઝ થવું, તમે વિઝ્યુલાઇઝ કરવું જોઈએ, કલ્પનામાં લાવવું જોઈએ જેવું આવે. મને ઘણા ભાઈઓ બહેનો કહે છે પણ આસાધના નહીં થઈ જાય ને, ભગવાનની આસાધના થતી નથી. તમે ધ્યાન કરો ભગવાનની આસાધના થાય, આસાધના થાય નહીં ભગવાન. તમે કરો, તમે એને યાદ કરવા પ્રયત્ન કરો, તમે દ્રષ્ટિ સમક્ષ એને લાવો. બોલે મધુરી વાણીજી, પછી છેલ્લે કહે છે કેસર ચંદન ભર્યા રે કટોરા કસ્તુરી બરાસેજી, પહેલી પૂજા ત્યાં અમારી હોજો ઉગમણે પ્રભાતેજી, દરરોજ પ્રભાતે અમારી ભાવ પૂજા ત્યાં પહોંચ. ઘી બોલવાનું નથી ત્યાં, હા સમજ્યા ને, પ્રખાર પૂજાનું ઘી ના ના ના, તમે ભાવ કરો ને પૂજા પહોંચી. અમે ભાવ કરતા નથી, જો તમે અને હું આ ભાવ કરી સમજાને, શ્રીમંદર સ્વામી સાથે જો આપણે આ કોન્ટેક કરી શકીએ, મહત્વની વાત આ છે. મહત્વની વાત એ છે કઈ રીતે આપણા આઠ કર્મો ક્ષય પામે એ માટે આપણે પોતે આપણા ચાર ઘાતી કર્મો નો ક્ષય કરવા ચાર અઘાતી ને ઉપયોગમાં લેવા જોઈએ. ચાર અઘાતી ને ઉપયોગમાં, એક તો આયુષ્ય છે, જેટલું લઈ શકાય. હા મને ખબર એમ નથી, કાલ સવારે કદાચ ન ઉઠું, જેટલો ઉપયોગ થઈ શકે. હા ચાર ઘાતી નો ક્ષય કરવા, તો ચાર ઘાતી નો ક્ષય કઈ રીતે થાય? ઘાતી નો ક્ષય પરમાત્મા સાથે લય કરવા વડે થાય છે. લય કરવું છે તો લય કરવા માટે શું કરવું? લય કરવા માટે ધ્યાન કરવું. લય એટલે એકાગ્રતા, તન્મયતા, તાદાત્મતા, તદ્રૂપતા. એ લય છે, એ લય છે. હું લય કરું તો ભૂલી જાઉં. હું અમેરિકાની અંદર ન્યુયોર્કના ક્વિન્ટન દિલસરમાં, તમને લય થાય તો તમે બધું ભૂલી જાઓ. તમે તો લય કરવા માટે ધ્યાન કરવું જોઈએ, ધ્યાન કરવા માટે જપ કરવો જોઈએ. સમજ્યા? એક સ્તોત્ર, એક શ્લોક છે હા, કે કોટિ સ્તોત્ર ભેગા થાય, સમજ્યા કે નહીં? પૂજા કોટિ સમો સ્તોત્ર, કરોડ વાર પૂજા થાય, એક્સટર્નલ પૂજા જેને આપણે કહીએ છીએ, ત્યારે સ્તોત્ર ગુણગાન બને. મને તમને એનો પરિચય થાય. પૂજા કોટિ સમો સ્તોત્ર, સ્તોત્ર કોટિ સમો જપ, જ્યારે પરિચય થાય કોણ છે આ દેવાધિદેવ સુપ્રીમ, આ સમગ્ર વિશ્વની વ્યવસ્થા જેના લીધે ચાલી રહી છે, એ પરિચય થાય ત્યારે જપ આવે, ત્યારે જપ આવે. ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ. આપણે ખબર તો સારું શબ્દ, અમને એનો પરિચય નહોતો. ખરી રીતે જપ જે બને એ વખતે બને છે. પૂજા કોટી તમો ધોત્ર, ધોત્ર કોટી તમો જપ, જપ કોટી સમો ધ્યાન. કોટી જપ થાય ત્યારે ધ્યાન આવે છે. ધ્યાન કોટી સમો લય, અને વારંવાર કોટી એટલે અહીંયા કરોડ ના અર્થમાં નથી, કોટી એટલે ક્વોલિટી. એની એક ક્વોલિટી આવે ત્યારે ધ્યાન,
ત્યારે ધ્યાન લય બની જાય છે, ત્યારે ધ્યાન લય બની જાય છે. જ્યારે આપણે આ વાતનો વિચાર કરીએ છીએ, સમય હવે થશે 15 મિનિટ સુધી, 10:15 સુધી આજ વાર્તાલાપ આપણે રાખવાના હતા. શું 15 મિનિટ ચલાવું ને કે નથી? હા, અત્યારે બોલવું હોય તો અત્યારે બી બોલો. કેટલીક વસ્તુઓ એવી છે, મેં તમને કહ્યું શું, કે જેની અંદર અહીંથી શ્રીમંદર સ્વામી પાસેની આપણે વાત કરી, હા, એ શ્રીમંદર સ્વામી નજીકમાં નજીક છે. હવે હું તમને જેને ઇન્ટરસ્ટેલર સ્પેસ ટ્રાવેલિંગ કહે છે, હા, આ ઇન્ટરસ્ટેલર સ્પેસ ટ્રાવેલિંગ નથી. અહીંયાથી આપણે ચંદ્ર પર પહોંચ્યા, આ ઇન્ટરસ્ટેલર સ્પેસ ટ્રાવેલિંગ નથી. આપણી લેંગ્વેજમાં, આપણી પરિભાષામાં, કે આપણે અહીંથી ગુરુ પર કે શુક્ર પર ઉતરીએ, હું તમને ઇન્ટરસ્ટેલર સ્પેસ ટ્રાવેલિંગનો શાસ્ત્રનો એક દાખલો કહું છું. આ જંબુદ્વીપ છે અને પછી એની આજુબાજુ લવણ સમુદ્ર છે, આમ ગોળાકાર, અને એની આજુબાજુ ધાતકી ખંડ છે. હા, શું મહાભારતમાં પ્રસંગ આવે છે, એક વખત એવું બન્યું કે નારદજી, એક વખત એવું બન્યું કે નારદજી હસ્તિનાપુરમાં પાંડવોની પાસે આવે. શું પાંડવો કોઈ કાર્યને અર્થે ગયેલા હતા? દ્રૌપદી હતી, દ્રૌપદીએ કીધું આવો આવો, દ્રૌપદીએ વંદન નહીં કર્યું. એ અવિર્તિ છે, નારદજી સાધુ નથી, અવિર્તિ છે. નારદજી આવી વાતો છે, નારદજી આવી રીતે ચડેલો પારો ઉતારવાનું કામ કરતો, એટલે હવે હું એની વાતોમાં અત્યારે જતો નથી, સમય નથી આપણી પાસે. નારદજી એ મનમાં ગાંઠ, એક વખતે નારદજી આ હસ્તિનાપુરમાં બન્યું, પાંડવોની ના અંતપુરમાં બન્યું, એ તો અહીંયા બન્યું હતું, અને નારદજી એમની સ્થિતિ પ્રમાણે લવણ સમુદ્ર ઓલંગીને એક વખત ધાતકી ખંડમાં ગયેલા. ધાતકી ખંડ ની અંદર એક રાજા હતો, એ રાજા બહુ સેન્સ્યુઅલ, એને ઘણી સિદ્ધિઓ મેળવેલી અને જુદી જુદી સુંદર રાજકુમારીકાઓને ઉઠાવી લાવી. એને એક વખત એને નારદજીને કીધું, તમે મારા અંતપુરમાં જુઓ, ચાલો સમજાને હું તમને મારી રાણીઓ બતાવું, તમે આટલી સુંદર સ્ત્રીઓ ક્યાંય જોઈ નહીં. નારદજી ગયા, એને બતાવી એની રાણીઓ. નારદજીને કેમ કેવી લાગી? નારદજી કે બધી મને ભૂતડી જેવી દેખાય છે, પાણીની બરાબર. દ્રૌપદી, દ્રૌપદી કોણ છે? અરે અરે, દ્રૌપદી નું તારું ગજું છે, તું બેસ, તું અહીંયા બેસ. નહીં પણ મારા કો દ્રૌપદી ઠેકાણું તો કો મને, હા, પેલો વધારે પૂછે એમ ના. નારદ કે તારું કામ નહીં ભાઈ, શું એને 5 પતિ છે, સમર્થ છે, અરે કે ગમે બહુ છે કોણ, પણ તમે કહો એ કે ભાઈ તું જવા દે, જવા દે, આમાં વાતમાં માન નથી. શું પાછળ એને આપવું તું? નારદજી આપ્યા વગર જવાના નારદજી મધ્યખંડમાં હસ્તિનાપુર ની ના રાજા યુધિષ્ઠિર ને એના ભાઈઓ ને પટરા, એટલે કે ચપટી વગાડતા ઉઠાવી, ચપટી વગાડતા ઉઠાવી. કથાનો વિસ્તાર કરવો નથી, મંગળ દેવા માટે પણ આપણે શું કહેવાનું છે. ચપટી વગાડતા ઉઠા, પૂરી સમજ્યા ને? અહીંયા શોધખોળ થઈ ગઈ, આખા હસ્તે ના દ્રૌપદી અંતર પદ્યપદી ક્યાંય બાવડ મળ્યા નહીં કોઈ રીતે, એટલે પાંડવો કૃષ્ણ ભગવાન પાસે આવ્યા. અમુક વિજય માટેનો રાજા હરણ કરી ગયો, શત્રુની વાત તમને કહું છું,
હા તમારા માંથી કોઈ એમ ધારી બેસે કે આ વાર્તા કિરણભાઈ એ લખી છે, માનતો નહીં એવું. હું શાસ્ત્ર ની વાત કઉ છું, અહિયાં બેસી ને શાસ્ત્ર ની કહીશ. બીજો અમે કરી ના શકીએ. પાંડવો એ કહ્યું, કૃષ્ણ મહારાજે કહ્યું, હું વાસુદેવ છું, શું રથ ની અંદર હું તમને તાત્કી ખંડ લઈ જઉં, યુદ્ધ તમારે કરવાનું છે. સમજાય ને? યુદ્ધ તમારે કરવાનું છે. શું થોડો સમય થયો છે, લઈ ગયો છે ના? અને રથની અંદર રથ તૈયાર કરવામાં આવ્યો. અને રથની અંદર હવે જો અહીંયા એક મહત્વની વાત આવે છે. મેં ગઈકાલ તમને કહ્યું હતું ને, જે પાર વૈતાળી પર્વત આવેલો છે, મને ચાર પાંચ જણાએ પૂછ્યું, તમે કીધું એમાં રહસ્ય છે. આ રથમાં પણ રહસ્ય છે. આ રથ એટલે દેરાસર નો પેલો પૂજા નો રથ નીકળે છે, નહીં સમજતા તમે. રથ એ ટેકનિકલ શબ્દ છે. આ રથ ની અંદર બેસી અને જ્યારે ત્યાં ગયા, શું રથ શબ્દ ને તમારે ઉકેલવો પડશે. તમારે યુ હેવ ટુ ડીકોડ ઇટ. તમે ડીકોડ નહીં કરો, તમે આ રથ સમજતો ને શું સોલ્યુશન નહીં આવે. રથ માં બેસી અને દાતની ખંડમાં પહોંચે. દાતની ખંડમાં જેવા પહોંચાય, નગરની અંદર રથ ઉતર્યો, શું પેલો રાજા સામે આવ્યો. એને કહ્યું, મેં નારદજી પાસે સાંભળ્યું તું અત્યંત માન પૂર્વક દ્રૌપદી તને પાછી તો યુદ્ધ થયું ને, એવું બધીને પાછી તો સમજા ને. એને કહ્યું કે મેં એમની મર્યાદાનો કંઈ પણ ભંગ કર્યો નથી. રાજાએ કહ્યું, દ્રૌપદીને બચાવીને લઈ આવ્યા. એ માટે વાસુદેવ ભગવાન કૃષ્ણે શંખ ફૂંક્યો. શંખ ફૂંક્યો ત્યારે ત્યાંના કેવળીઓની સભામાં ત્યાંનો વાસુદેવ બેઠેલો. એકદમ એને કહ્યું, ભગવાન શંખ કેમ ભાગ્યું? બે વાસુદેવ થાય ને, બે ચક્રવર્તી થાય ને, બીજો કોણ વાસુદેવ પાછો કે એને શંખ વગાડ્યો? વાસુદેવ સિવાય કોઈ શંખ વગાડી ન શકે. શું એટલે ત્યાંના કેવલી ભગવંતે કહ્યું, હે વાસુદેવ, ભરત ક્ષેત્ર ના વાસુદેવ આ પ્રમાણે ઘટના બની એટલે અહીંયા પોતાનો રથ લઈ પાંડવોને લઈને આ તારા રાજ્યની અંદર એક રાજા, કામુક રાજા છે, એને હરાવવા માટે આવ્યા. પરંતુ એને દ્રૌપદીને સોંપી એકદમ ઉભો થયો. એને કહ્યું, સ્વાગત કરું. એ ભરતખંડના વાસુદેવ અહીં પધાર્યા છે તો હું એનું જઈને સ્વાગત કરું, અતિથિ સત્કાર કરું. એટલે એ આ પાણી છે, આ બોર્ડર લાઈન ધાતી ખંડની છે. અહીંયા આ લોકો રથમાં બેઠા, લવણ સમુદ્રમાં રથ નીકળ્યો અને પેલો આવી પહોંચ્યો. પેલા એ શંખ ફૂક્યો, પાછા વળો, પાછા વળો, મારે તમારું સ્વાગત કરવું છે. શાસ્ત્રકાર કહે છે, કૃષ્ણ ભગવાને સામે શંખ ફૂક્યો, શું કે અમે હવે ઘણે દૂર નીકળી ચૂક્યા છીએ, સમજા ને, તમારા સ્વાગત માટે અમે આભાર માનીએ છીએ. બે વાસુદેવો મળ્યા નહીં એકબીજાને, પરંતુ બે ના શંખ સામ સામા ફૂંકાય. આ ઇન્ટરસ્ટેલર ટ્રાવેલિંગનો આપણા શાસ્ત્રોમાં આવતો બનાવ છે. આપણે ત્યાં માનવામાં આવે છે કે 32 આ 8 ચોક 32 33 આ અને 34 આ, આ 34 કર્મભૂમિમાં તીર્થંકરો થાય, ચક્રવર્તીઓ થાય, વાસુદેવ થાય, બળદેવ પ્રતિવાસુદેવ થાય. આ જેમ અહીંયા 34 છે, એવી રીતે બીજામાં 2 છે, એટલે 2 ભરત 2 હિરવાય. અહીંયા જેવી રીતે 32 મહાવિદેની વિજયો છે, એમાં આ બાજુ 32 આ બાજુ એટલે 64, પેલામાં આ બાજુ 32 આ બાજુ 32 એટલે 64, કુલ 170 કર્મભૂમિ છે. કર્મભૂમિનો અર્થ એ છે કે જેની અંદર તીર્થંકરો થઈ શકે.
અને અજિતનાથ ભગવાનના સમયમાં કુલ 170 આ કર્મભૂમિઓ અહીંયા છે, આ વચ્ચે. બસ અહીંયા ક્યાંય તીર્થંકર નહીં થાય, અહીંયા ક્યાંય તીર્થંકર નહીં થાય. 170 તીર્થંકરો અહીંયા થશે અજિતનાથ ભગવાનના વખતમાં. ઋષભદેવ પછી બીજા અજિતનાથ, અજિતનાથ ભગવાનના વખતમાં 170 તીર્થંકરો, 170 સિંહાસનો ઉપર, 170 કર્મભૂમિમાં બિરાજમાન હતા. આવતી 24મા છેલ્લા 23મા તીર્થંકરના સમયમાં 170 તીર્થંકરો, 170 કર્મભૂમિમાં, 170 સિંહાસન ઉપર બિરાજમાન હશે. એ વખત પાછો ત્યારે આવશે. અત્યારે માત્ર 20 તીર્થંકર ભગવંતો જુદા જુદા 20 પ્લેનેટ્સ પર એડવાન્સ, એકદમ એડવાન્સ, જ્યાં કેવળ જ્ઞાનીઓ છે, જ્યાં મન પર્યો જ્ઞાનીઓ છે, આ જે જગ્યાએ શુદ્ધ જ્ઞાનીઓ છે, લબ્ધિ અતિશય લબ્ધિવંત જ્ઞાનીઓ છે, એવા બીજા આપણાથી ઘણા આગળ વધેલા, જેની સામે બુદ્ધિમાં આપણે, હું અને તમે, વિથ ઓલ અવર ટેકનિકલ ડેવલપમેન્ટ, વી આર સિમ્પલી પ્રિમિટિવ. જે મેન્ટલ ડેવલપમેન્ટ એમનું થયું છે, તો એ આપણે આ ખ્યાલ રાખીએ આપણા મનની. અને બીજું, અંદર બહારથી અંદર જવાની વાતનું મહત્વ એ છે કે આપણે પોતે જો એકવાર બહારથી અંદર જવાનું સમજી શકીએ, એમની સાથે આપણે કોન્ટેક કરી શકીએ, ઇટ ઇઝ પોસિબલ. શું આધ્યાત્મિક રીતે પોસિબલ? વિજ્ઞાને પ્રયત્ન કરે છે. મોટામાં મોટા રશિયા અને અમેરિકા અત્યારે આપણો એ વિષય નથી, અહીંયા એ વિષય પણ નથી આપણો. સમય પણ પૂરો થવા આવ્યો છે, નહીં તો હું તમને એ કહું, એ લોકો મેસેજીસ મોકલે છે, મેસેજીસ રિસીવ કરે છે. છેલ્લી એક એસ્ટ્રોનોમિકલ મીટિંગ મોટી હતી, એમાં એ રજૂ થયેલા જે એમ કે પ્રાપ્ત કરેલા, રિસીવ કરેલા એ મેસેજીસ છે, ડીકોડ નથી થતા. કારણ કે મેં લેંગ્વેજ શું છે, ડીકોડ થતા નથી. મુશ્કેલ વિજ્ઞાન એને બીજા 5 વર્ષ 10 વર્ષમાં ડીકોડ કરશે, જપારા બંધ કરશે. એ લોકો ધેર એડવાન્સિંગ લાઈક એનીથિંગ. હું એની પ્રશંસા કરું છું, હું મારા કલ્ચરની આપણી એની પ્રશંસા કરું છું. પણ એ લોકોમાં જે ધગજ છે સર્વ સમર્પણ કરવાની, જીવન આપી દેવાની જે તાકાત છે, અને અમારામાં જે પ્રમાદ છે, જીવન અમારામાં મોટામાં મોટી કુટેવ હોય ને, મોટામાં મોટી તો આ છે. મેં તમને કહી, અમારામાં પ્રમાદ જબરજસ્ત છે, સમજ્યા ને? અમારામાં અહંકાર જબરજસ્ત છે, અમારા વિષય ને કસાય જબરજસ્ત છે. આપણે એમાંથી બચવાની જરૂર છે. વાર્તાલાપ શરૂ કરતા પહેલા મેં જે મંગળાચરણ કર્યું તું, સાર મેં તન્મયાલ શુતાબ્ધે અવગાહના, આ બધા સ્વાધ્યાયનો કોઈ સાર હોય, શુતરૂપી સમુદ્રમાંથી મેળવેલો, આપણે દરિક્રામાંથી શું લઈ શકીએ? 1.5 કલાક કિરણભાઈએ 1.5 કલાક ભાષણો કર્યામાં ભળ્યું તો આમાં પ્રસાદ શું મળે? ભક્તિ. હું તમે આને સરેન્ડર, તમે મારું માનીને, જેવી રીતે તમે મને કોને IBM નું કોમ્પ્યુટર બતાવીને કે કિરણભાઈ હું તો કઈ જાણતો નથી, ખોખું જોઈને IBM નું, તમે કહો અદભુત છે, સમજાય ને? 10,000 માણસો 10,000 વર્ષ સુધી જે કામ કરે અને રિઝલ્ટ ન લાવી શકે, એ આ કોમ્પ્યુટર 10 કલાકમાં લાવી. હું તમારી વાત માનું શ્રદ્ધાથી, તમને મને અસત્ય કહેવાનું કોઈ જરૂર નથી, સાંભળજો, મને પણ તમને અસત્ય કહેવાની કોઈ જરૂર નથી. મને ત્યાં કમિશન નથી મળવાનું કે આમાંથી 50 જણને આરાધનામાં દાખલ કર્યા કે ભગવાન મારું કમિશન લાવો, નહીં નહીં નહીં. તમે પણ, હું તમારા પર શ્રદ્ધા રાખું ને, તમે શ્રદ્ધા રાખજો. હા, કે આ કોઈ કહેતું તું 6 મહિના રાખજો અને તમે સન્મુખ થવાનો પ્રયત્ન કરજો. તમે, મેં ગઈકાલે કહી એમ, ગેલિલિયોની માફક કહેજો, હો ગોડ,
હું માનતો નથી તું એવો કોઈ સુપ્રીમ હોય, પણ જો તું સુપ્રીમ હોય તો હું તને ટોટલ અનકન્ડિશનલ સરેન્ડર કરું છું. સુપ્રીમ હોય તો તમે આ રીતે પ્રાર્થના કરવી પડશે, પ્રત્યેકે કરવી પડશે. તમારી વતી સમજાને બહેનોને એમના પિતા પતિ કે પુત્ર કરે, કે ભાઈઓને કોઈ એમની પત્ની કરે, સમજાને કે એમનો નોકર કરે, ભાગીદાર કરે નહીં છે. આ માર્ગ એવો છે, દરેકે પોતે પોતા માટે આ કરવું પડશે. સમજાને હવે હવે હું તમને કેટલા જે પ્રશ્નો આવ્યા હતા એમાં એમાં આજના વિષયનો આ વાર્તાલાપ આપણે ભેગો કરીએ.